આપણે એક નાના કીર્તન સાથે શરૂઆત કરશું. નમઃ વિષ્ણુપાદાય कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. जय निताय गौरांग जय निताय गौरांग निताय गौरांग जय निताय गौरांग. जय जय प्रभुपाद जय श्रीला प्रभुपाद. निताय गौरा हरि बोल निताय गौर हरि बोल. हरे कृष्णा. हरे कृष्ण. આપણે મંગલાચરણ સાથે શરૂઆત કરીશું. ઓમ अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरुं श्रीयुतं पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तां सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधोभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. भगवद गीता की जय. सदगुरुदेव की जय. श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण. सतत बीजा दिवसे आपनु हृदयपूर्वक स्वागत करूं छूं इस्कॉन नंतुर श्री श्री राधा गोविंद मंदिर कर्नाटका तरफथी. आनंद थाय छे मने. आजे बीजो दिवस पण अध्याय पहेलो छे
આપણે એક દિવસ ઓરિએન્ટેશન લઈએ એટલે 18 અધ્યાય એના પછી ચાલુ થાય છે, અને એનો ફાયદો પણ છે કે આપણને એક જેને કહેવાય કે રૂપરેખા મળી જાય, બર્ડ આઈ વ્યૂ જેને કહેવાય ને, કે દૂરથી ઉપરથી જોઈએ આપણે ડ્રોનમાં ફોટો લઈએ તો કેવું દેખાય, બધું જ દેખાઈ જાય, એટલે મોટા મોટી બધું ખબર પડી જાય હે ને. એટલે આપણને ગઈકાલે મોટા મોટી બધી ખ્યાલ આવી છે. હવે આપણે જે છે એ ડિટેલમાં જેને કહેવાય કે એક એક અધ્યાયનું અધ્યયન કરશું. કોહોસ્ટ બનાવ્યા છે તમને અમરીશ પ્રભુ, સો તમે અવાજ માટે ચેક કરી શકો છો. હરે કૃષ્ણ. ગઈકાલે જેમના પણ આન્સર રહી ગયા હતા અને જેમને બાકી હતા એ આન્સર આપણે આજે લઈ લેશું ચોક્કસથી. વિશ્વનો આ સૌથી મોટો ભગવદ્ ગીતાનો ઓનલાઈન કોર્સ છે. ઓફલાઈન કોર્સ જે છે કે જે વ્યક્તિગત તો ઘણા બધા થયા હશે અને એમાં કદાચ હજારો લોકોએ પણ હાજરી આપી હશે, પણ ઓનલાઈન માધ્યમ કે ઘરના એક જેને કહેવાય કે આરામ ભર્યા માહોલમાં મોકળાશ ભરી રીતે અને જેને કહેવાય કે એકદમ આપણને પરિચિત સુપરિચિત જગ્યાએ અને સુપરિચિત લોકોની વચ્ચે બેસીને ભગવદ્ ગીતાનું આ ગંગા જે છે એ આપણા ઘર સુધી પહોંચાડવા માટે આપણે શ્રીલા પ્રભુપાદના ચરણ કમળમાં પ્રણામ કરીને એમના આશીર્વાદ માગીએ. અને જય પતાકા સ્વામી ગુરુ મહારાજ, મારા ગુરુ મહારાજ છે, એમને પણ હું વંદન કરું છું. નામાનિષ્ઠા પ્રભુ કે જેમને ભેખ લઈ લીધો છે, જેને કહેવાય ને કે ભેખ ધર્યો છે કે ઘરે ઘરે પહોંચાડીને જ રહીશું. તો એ જે ઉત્સાહ છે, એ જે અદમ્ય શક્તિ જે છે એ આપણને બધાને ભેગા લઈ આવી છે. અને ખરેખર તો આ વધારે મહત્વનું એટલા માટે છે કે તમે જે ઘરમાં જ્યાં આગળ બેઠા છો ને, અને તમારો જે વોલ્યુમ જે છે એ જ્યાં જેટલો મોટો છે, જેટલો પણ પ્રસરશે, સમજો કે ઘરની બહાર પર પહોંચ્યો ને આખું વાતાવરણ જે છે એ આધ્યાત્મિક થઈ જાય છે. દેર આર સ્પિરિચ્યુઅલ વાઇબ્રેશન્સ. ભગવાનના શબ્દો જે છે એ આપણને એ લાગે કે આ ABCD ને અબકડ આ એનું એ જ છે, પણ એ આપણે જ્યારે ભૌતિક ન્યૂઝ કે આપણે નોવેલ્સ વાંચીએ ત્યારે એ વસ્તુ જ આખી અલગ હોય છે. આ જે છે એ આધ્યાત્મિક જગતમાંથી ઉતરી આવેલા શબ્દો છે. એટલા માટે એ શબ્દો જે છે એ ચોક્કસ ને ચોક્કસ આપણી ચેતનાને ઉર્ધ્વ કરે છે. એટલા માટે તમે જ્યાં પણ છો એ આખું ઘર પવિત્ર થાય છે. તમારી આજુબાજુના જેને કહેવાય કે પરિવારજનો જે છે એમને પણ ભલે ના સાંભળતા હોય, પણ એને કહેવાય કે અજ્ઞાત સુકૃતિ છે એનો ફાયદો થાય છે. અજ્ઞાત સુકૃતિ અને જ્ઞાત સુકૃતિ અને દુષ્કૃતિ એ બધું આપણે આગળ અધ્યાયમાં જોઈશું. પણ એટલું સમજી લો અત્યારે કે તમારી જાણ બહાર તમારા એકાઉન્ટમાં સમજો કે અમુક 1000 રૂપિયા ક્રેડિટ થઈ ગયા છે, રાઈટ? તમને ખબર નથી. એવી રીતે તમને ખબર ના હોય ને તમને ફાયદો થઈ જાય, અને અજ્ઞાત રીતે થયેલો ફાયદો કહેવાય. અને આ આધ્યાત્મિક ફાયદો એટલે સુકૃતિ, અજ્ઞાત સુકૃતિ થાય છે આપણને. એટલે હરિદાસ ઠાકુર જે છે એ ચૈતન્ય મહાપ્રભુના પાર્ષદ હતા. ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત શ્રી કૃષ્ણનો અવતાર હતા, અને ભગવાન આવે એટલે સાથે રસાલા સાથે આવે, આખો પોતાનો રસાલો લઈને આવે. આપણે દાખલા તરીકે જસ્ટ ઇમેજિન કે આપણે ચીફ મિનિસ્ટરને આપણે ઇન્વાઇટ કરીએ, મુખ્યમંત્રીને આપણા ઘરે, તો એકલા ચીફ મિનિસ્ટર ના આવે, એમની સાથે આપણા એરિયાના જે મંત્રી હોય કે MLA હોય એ પણ આવે, પછી આપણા ગામના સરપંચ કે આપણા શહેરના જે મેયર હોય એ પણ આવે, પાર્ટીના પ્રમુખ હોય એ પણ આવે. તો એવી રીતે જયારે ભગવાન આવે ત્યારે આખા રસાલા સાથે આવે છે. હંમેશા ભગવાનનો જે કહેવાય કે પાર્ષદો ને એમના મિત્રો બધા સાથે જ હોય છે. તો હરિદાસ ઠાકુર એમના પાર્ષદ હતા, એ બ્રહ્માજીના અવતાર છે. તો એમને પૂછ્યું, ભગવાન સામેથી પોતાના ભક્તોને પૂછે, ભગવાન એવા છે કે એમનું જે સ્થાન છે એને અપલિફ્ટ કરે. એમને કે આ ભગવાનના શબ્દો જે છે, ભગવાનનું નામ જે છે એનો શું ફાયદો? તો હરિદાસ ઠાકુર એવું કહે છે કે હું જે જગ્યાએ બેસીને બોલું ને ત્યાં નાની કીડી પણ જતી હોય ને, એને ખબર ના હોય પણ એનું પણ ઉદ્ધાર થઈ જાય. એટલો પાવર છે આ શબ્દોમાં, ભગવદ્ ગીતાના. એટલે આજે મને અત્યંત આનંદ થયો કે 20 કરતા વધારે લોકો જે છે એ પઠન સમયે જ જોડાઈ ગયા હતા. તો એનો ફાયદો લાવો મળી ગયો. પઠન તો ચાલુ જ છે, પણ ત્યાં આગળ આપણે પહોંચી જવું એ જરૂરી છે, હે ને? તો વેરી ગુડ. આપણે આજે શરૂઆત કરીએ. એક નાની સ્ટોરી સાથે આપણે શરૂઆત કરવી છે. એક તમને બધાને થોડાકને ખબર હશે, થોડાકને નહીં હોય. મારી સ્ક્રીન દેખાય છે પ્રભુ? હા પ્રભુ, વિઝિબલ છે.
વિઝિબલ છે. ઓકે, ઘણા બધાના મેસેજીસ આવ્યા છે. આઈ હોપ કે તમે મેસેજીસ જોતા રહેશો, એટલે કાંઈ આ રેકોર્ડિંગ પ્લીઝ ના કરશો. અમરીશ પ્રભુ, તમારા ત્યાંથી થયું છે? હરે કૃષ્ણ. રેકોર્ડિંગ આપણે ઓલરેડી લાઈવ ચાલે છે, એટલે રેકોર્ડિંગની જરૂર નથી. કે બહુ જ સરસ અનુવાદ સાથે રજૂ કરવામાં આવ્યું દર્શન વ્યાસજી. ઓકે, થેન્ક યુ જતીનજી, કીર્તિજી અને જયંતજી. તો આ એક હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. આ એક જે ઘટના છે એ ઘટના બહુ જ જાણીતી ઘટના છે. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ રાખો તમારી જાતને. હરે કૃષ્ણ. ઓકે, તો એક નાની ચકલી હોય છે. એ ચકલી અથવા ટીટોડી હોય છે. ટીટોડી જે એક પક્ષી છે, બધાને ખબર જ હશે. ટીટોડી ઈંડા મૂકે છે અને ટીટોડી ઈંડાને સાચવવા માટે જેને કહેવાય કે સરસ મજાનો માળો બનાવે છે. અને નસીબ જોગે અથવા તો એની મતિ જે પણ હતી એ પ્રમાણે એ માળો જે છે એ દરિયા કિનારે જે કિનારો હોય છે ત્યાં આગળ બનાવ્યો હોય છે અને ત્યાં ઈંડા મૂકે છે. પછી ટીટોડીને તો ચણવા જવું પડે ને. તો એ ઈંડા મૂકીને ચણવા માટે જાય છે. ચણીને આવે છે તો જોવે છે કે સાગરે એની મર્યાદા વટાવી છે અને એટલો આગળ વધ્યો છે સાગર કે જેની એને કલ્પના નથી. જનરલી દરિયો કેટલો આગળ વધે ને એ ત્યાં રહેતા જળચર સ્થળચર એ બધા વ્યવસ્થિત જજમેન્ટ લગાવી લે. આ એમને એક વિશિષ્ટ શક્તિ આપેલી છે ભગવાને. દાખલા તરીકે ભૂકંપ આવવાનો હોય ને તો જેટલા દાખલા તરીકે ઉંદર કે જે દર કરીને રહેતા હોય અથવા સાપ હોય એ બધાને પહેલા ખબર પડી જાય, કારણ કે એના વાઇબ્રેશન્સ હોય ને એમને જબરજસ્ત, એમના સેન્સીસ બહુ પાવરફુલ હોય. ટીટોડીને એમ કે ભાઈ આ દરિયો આટલે સુધી તો ક્યારે આવતો નથી એટલે નહીં જ આવે. અને જયારે ચણીને આવે છે ત્યારે જોવે છે કે એના બધા ઈંડા જે છે એ દરિયામાં વહી ગયા હોય છે અને એને અત્યંત દુઃખ થાય છે, વિલાપ થાય છે. સ્વાભાવિક છે. ભગવાને જુઓ આ જે આસક્તિ અથવા તો જે એટેચમેન્ટ જે છે, લાગણી છે, એ ભગવાને પક્ષીઓમાં ને પ્રાણીઓમાં પણ મૂકેલી છે અને એ ખૂબ જ આક્રંદ કરે છે અને તરત જ એ દરિયાને કહે છે કે એ સમુદ્ર મારા ઈંડા પાછા આપી દે, હા, નહીં તો મારા જેવું કોઈ ખરાબ નથી. તમે વિચારો કેટલો એનો ક્રોધ છે, એની કેટલી પ્રેમ છે, મમતા છે બાળકો પ્રત્યે, અને સાગર પ્રત્યે કેટલો ક્રોધ છે. હોવો જ જોઈએ, સ્વાભાવિક છે. અન્યાય થયો છે એને. અને સાગર જે છે મનમાં ને મનમાં હસે છે કે આવડી નાની ટીટોડી અને હું આવડો મોટો દરિયો, મારું શું ઉખાડી લેવાની છે. ટીટોડી ફરીથી કહે છે કે જો તું મને જેવી તેવી ના સમજતો, એકવાર જો મેં નક્કી કર્યું ને તો હું છોડીશ નહીં. અને સાગર ફરી અટ્ટહાસ્ય કરે છે. પહેલા તો સ્મિત કરતો હોય, પછી અટ્ટહાસ્ય કરે છે કે એક આવડી ટીટોડી મને ચેલેન્જ આપે છે. અને ટીટોડી છેલ્લી વાર કહે છે, હું 1 to 10 કાઉન્ટ કરું છું. ઉલટા 1 પૂરો થાય ને ત્યાં સુધી ઈંડા મારે અહીંયા જોઈએ, નહીં તો પછી જોઈ લેજે. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. હવે નહીં છોડું, ટીટોડી કહે. અને ટીટોડી તો એક એક કાંકરો લઈને મંડી પડી છે દરિયામાં નાખવા. આખો દરિયો પૂરી દઈશ કે હું. શું એની હિંમત જુઓ, એનું જમીર જુઓ. એને બિલકુલ એવી પરવા નથી કે કાં આવડો મોટો દરિયો ને હું આવડી કાંકરીથી ક્યારે પૂરી રહી છે. કોઈ પરવા નથી. હું માં છું કે માના બાળકોને જો કોઈ હાથ અડાડે તો હું ચૂપ રહું? અને મંડી જ પડી છે, નાખે જ જાય છે. આ બાજુ દરિયો જે છે જેને કહેવાય કે મજા લઈ જાય છે કે આહા, જોવા દે કે આનું કેટલું ચાલે છે. આની વાત જે છે ચોફેર ફેલાઈ જાય છે. આ ટીટોડી તો જો કે એનું સાહસ તો જુઓ. અને ગરુડજી જે છે, જે ભગવાનના જેને કહેવાય કે પાર્ષદ છે, ભગવાનના વાહન છે, એમને ખબર પડે છે. અને એક વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે, આપણે આગળના અધ્યાયોમાં જોઈશું. અત્યારે હું ખાલી ટચ કરું છું. અમુક મુદ્દા એવા છે ને, દાખલા તરીકે સુકૃતિ આપણે ટચ કરી, પછી આ બીજો મુદ્દો જે છે એ મુદ્દો પણ હું ખાલી ટચ કરું છું. વધારે ડિટેલમાં આપણે આગળ જોઈશું જ્યારે ધ્રુવ મહારાજની ઘટના આવશે. તો જે ગરુડજી જે છે એ ગરુડજી નક્કી કરે છે કે ઓહો, મારી યોની, એટલે ગરુડજી જે છે એ પક્ષી યોનીમાં આવે ને, કે મારી યોનીના એક નાના પક્ષી ઉપર આટલો બધો જેને કહેવાય કે જુલમ. અને સાગર સાંભળતો નથી અને દિવ્ય લોકમાંથી આવે છે અહીંયા આગળ
અને આવીને એ જોવે છે અને ટીટોડીને કહે છે, હવે તું ખમ, 2 ઘડી સાસ લે, હવે જો હું મારો રૂઆબ બતાવું છું. અને એ ચેલેન્જ કરે છે સાગરને. તમે જુઓ, એમનો હાથ છે, આંગળી છે, આમ ખબરદાર જો તે આના ઈંડા નથી આપ્યા પાછા તો હવે હું તને આખો પી જઈશ. અને એ ખાલી 5 જ ગણે છે. 5, 4, 3, 2 અને 2 બોલતા બોલતા તો સાગર ઈંડા લઈને હાથમાં હાજર થઈ જાય છે. લ્યો પ્રભુ, ભૂલ થઈ ગઈ, ક્ષમા કરી દો. આજ પછી કદી કોઈ અબળાને, કોઈ જેને કહેવાય કે એને હું પરેશાન નહીં કરું કે જે પોતાની જાતને બચાવવા માટે સક્ષમ નથી. શું કામ આ ઘટના કહું છું અહીંયા આગળ? આ ઘટનાને ને ભગવદ્ ગીતાને શું લેવા દેવા છે? બહુ મોટો લેવા દેવા છે. અત્યંત જરૂરી ઘટના છે આ. આપણે આખા જીવનમાં અત્યાર સુધી મોટે ભાગે સમય, શક્તિ અને આપણી જે એકાગ્રતા છે એને આપણે કોઈને કોઈ ભૌતિક એચિવમેન્ટ માટે, કોઈક ટાર્ગેટ માટે, એના માટે આપણે એમાં ઇન્વેસ્ટ કરી છે. હવે કદાચ જીવનમાં પ્રથમ વખત આપણે આધ્યાત્મિકતા અથવા તો જે કહેવાય કે ભગવાન તરફ જવા તરફ આપણે એક પહેલું પગલું લઈ રહ્યા છીએ. અને જ્યારે પહેલું પગલું મારીએ ને ત્યારે હંમેશા અઘરું જ હોય. હંમેશા બાળક નાનું હોય ને ચાલતા શીખે તો નહીં તો એ 500,000 વાર પડે. પડે કે ના પડે? એટલે શરૂઆત તો હંમેશા મુશ્કેલ જ રહેવાની. કોઈક થોડાક લોકો હોય કે એને થોડું ઓછી અઘરી પડે, પણ અઘરી તો પડે જ. એટલે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ ઝીલવા માટે આપણો સાહસ, આપણો ઉત્સાહ અને આપણી ધીરજ એ અત્યંત મહત્વની છે. કારણ કે આ જે જ્ઞાન આવી રહ્યું છે એ દૈવી છે. એ જ્ઞાન આપણે જો ધીરજ રાખશું ને તો ઓટોમેટિકલી એ એનું કામ કરશે. દાખલા તરીકે આપણે ડોક્ટર પાસે જઈએ ને દવા લઈએ છીએ અને દવા જે છે આપણને ખબર નથી કે એમાં શું છે. પેરાસિટામોલ આપે, દવા તાવની દવા કહીએ, પેરાસિટામોલ આપે, આપણને ખબર નથી, અંદર નાખી એની જાતે એનું કામ કરે છે, રાઈટ? એવી રીતે આ જે ભગવદ્ ગીતા જે છે એ એનું કામ એની રીતે જ કરશે, બહુ સરસ રીતે કરશે. ખાલી આપણે આપણી ધીરજ રાખવાની છે. મેં જોયું છે, અત્યાર સુધીનો મારો અનુભવ છે કે મોટા ભાગના લોકો જે છે એમને ઉત્સાહ તો હોય છે, ઉત્સાહ હોય છે, અને જેને કહેવાય કે તત્પરતા પણ હોય છે જાણવાની. પણ ધીરજ એક એવી વસ્તુ જે છે ને કે જે બધાને એનો જેને કહેવાય કે આ ગુણનો લાભ સરખો નથી, દરેકને ઓછો વધતો હોય છે. જો તમે ધીરજ રાખશો તો મારી એ જવાબદારી છે ને મારું એ તમને જેને કહેવાય કે પ્રોમિસ છે કે તમારું આ ઇન્વેસ્ટમેન્ટ છે એ અનેક ગણું મલ્ટીફોલ્ડ થઈને તમને પાછું મળશે. અમારા અનુભવથી, મારા જેને કહેવાય કે અત્યાર સુધીના જે કંઈ પણ પ્રસંગો બન્યા છે એના ઉપરથી કહું છું કે ક્યારેક એવું લાગે કે આ વસ્તુ જે છે એ સમજમાં ના આવી, અથવા તો ખરેખર આમાં હું ટાઈમ નાખીશ તો શું થશે, પણ એને ટાઈમ થોડોક આપશું તો ઓટોમેટિકલી આજે હું બીજ મૂકી રહ્યો છું ને એ બીજમાંથી કૂંપળો ફૂટશે, કૂંપળમાંથી વટવૃક્ષ બનશે. અને આ વટવૃક્ષ જે તમે તમારી અંદર જે આધ્યાત્મિકતાનું, ભગવદ્ ગીતાના જ્ઞાનનું વટવૃક્ષ બનશે ને એની નીચે મને એવી અત્યંત જેને કહેવાય કે હૃદયપૂર્વકની આશા છે કે બીજા અનેક સેંકડો, હજારો, લાખો લોકો જે છે એમને ભગવદ્ ગીતાનો છાંયડો મળશે, એમને ભગવદ્ ગીતાનું જ્ઞાન મળશે. આપણા જે કોઈ પણ શિક્ષકો છે ને, ઇન્ક્લુડિંગ હું મારી જાતને કહું છું, એ બધા જ આ કોર્સ જે છે ભગવદ્ ગીતા સાંભળીને સુનવતામ સ્વકથામ કૃષ્ણ પુણ્ય શ્રવણ કીર્તન સાંભળીને જેને કહેવાય કે આ બધા અહીંયા આગળ પોતાનો લાભ આપી રહ્યા છે. એટલે તમને પણ હું ભવિષ્યના એવા વ્યક્તિ તરીકે જોઉં છું કે જે તમે આ લેગસી જે છે એ પાસ કરો. વેસ્ટર્ન વર્લ્ડની જે સાયકોલોજી છે એમાં લેગસીનું બહુ મહત્વ છે. અને આપણે બધા લીગસી એટલે શું સમજીએ કે મોટી જાયદાદ પાછળ છોડી જવી, 7 પેઢી સુધી ખાય એટલી. ના, લેગસી એટલે શું? લીગસી એટલે કે તમે કોઈ એક પણ જીવનને પરિવર્તન કરી શકો છો, એના જીવનમાં પરિવર્તન લાવી શકો છો, એને આ જે તકલીફો પડી રહી છે એમાંથી છૂટવા માટે મદદરૂપ થઈ શકો છો. ઇફ યુ કેન ડુ ધેટ તો તમારી લાઈફ સક્સેસફુલ. અને એવી રીતે જીવવાનું કે ન કેવળ આપણે આપણા જીવતા બીજાને મદદરૂપ થઈએ. દાખલા તરીકે શ્રીલા પ્રભુપાદ, એમને આ ભગવદ્ ગીતા યથારૂપ આપણને આપી તો આપણે એમના ગયા પછી પણ અત્યારે જેને કહેવાય કે કેટલાય દશકાઓ પછી પણ એ ભગવદ્ ગીતાના કારણે આપણે આપણું જીવન પરિવર્તન કરીએ છીએ. તો એવું જ આપણે કરતા જઈએ, એવું આપણને જેને કહેવાય કે આજે અંકુરણ થાય બીજનું, એવી મારી પ્રાર્થના છે. તો વિથ ધેટ વી વિલ સ્ટાર્ટ અવર ચેપ્ટર 1
અને જે કોઈને પણ કાંઈ પ્રશ્ન હોય તો તમે ચેટ બોક્સમાં લખજો, ચોક્કસ આપણે દરેક પ્રશ્નને એટેન્ડ કરીશું. હા, સો ઓકે, રમેશચંદ્ર શુક્લાજી, ખૂબ ખૂબ વેલકમ છે તમને. અને જેમને પણ વિડીયો ઓન રાખ્યા છે એમને ફરીથી હું સ્વાગત કરું છું. આઈપેડ કરીને કોઈનું નામ છે મને ખબર નથી. ભાવિન ભટ્ટજી, જિજ્ઞા ગાંધીજી, અમરીશ પટેલજી, સુનિલ મકવાનાજી, હર્ષા વૈદ્યાજી, હિમ્મતજી, પરેશ શાહજી, હરેક બોલ, હરે કૃષ્ણા, મનીષજી, જય પંજરીજી, ઓકે, અને વર્ષલજી, જય આહિરજી, પિન્ટુભાઈ, દેવ પટેલજી, શરદ વ્યાસજી, જલ્પાજી, ઓકે, અને ડોક્ટર નરેશ અખાનીજી બનાસકાંઠાથી, હરે કૃષ્ણા. એટલે તમારા બધાનું સ્વાગત છે. હવે આપણે ભગવદ્ ગીતા વિશે જાણવાની શરૂઆત કરીએ. એ પહેલો અધ્યાય છે, એનું નામ જે છે સૈન્યનું નિરીક્ષણ કહી શકાય, અથવા અર્જુન વિષાદયોગ. અલગ અલગ આચાર્યો જે છે એ અલગ અલગ નામે આ અધ્યાયને વર્ણવે છે, અને આપણે આ અધ્યાય જે છે એને ટૂંકમાં અને બહુ જ સચોટ રીતે સમજવાનો પ્રયત્ન કરીશું. તો લેટ મી શેર માય સ્ક્રીન. હરે કૃષ્ણ. Okay, before I share my screen, કંઈક તમને બીજું પણ બતાવવા માંગતો હતો. ઓકે, આઈ થિંક ડેફિનેટલી વી વિલ ગો ટુ પ્રેઝન્ટેશન. પણ પ્રેઝન્ટેશન પહેલા પણ એક બીજી પૂર્વ ભૂમિકા છે. જેવી રીતે આ ચકલીની આપણે ટીટોડીની વાત જોઈ, એના ઉપરાંત આપણે બીજું પણ એક ઇમ્પોર્ટન્ટ મુદ્દો સમજવાનો છે કે શું કામ ભગવદ્ ગીતા વાંચવી અથવા સમજવી અથવા સાંભળવી. એક મુદ્દો બહુ જ મહત્વનો મુદ્દો છે. આના માટેની એક ઘટના સરસ ચૈતન્ય ચરિતામૃતમાં આવે છે. ચૈતન્ય મહાપ્રભુ જે સાક્ષાત શ્રી કૃષ્ણજીનો અવતાર છે, એ ભ્રમણ કરતા કરતા સાઉથ ઇન્ડિયામાં જાય છે, દક્ષિણ ભારતમાં. અને દક્ષિણ ભારતમાં બધા બ્રાહ્મણો જે છે એ આ જે મંત્રો છે ભગવદ્ ગીતાના, એને કડકડાટ રીતે ઉચ્ચારે. હા, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. અને બધા જ જે છે પોતપોતાનો જે ભગવદ્ ગીતા ઉપરનો પકડ જે છે અથવા તો એના જ્ઞાન ઉપરની પોતાની જે આવડત છે એ બતાવવા માટે બધા તલપા પડે. એમ કે એ વખતે બધાને ખબર કે ચૈતન્ય મહાપ્રભુ જે છે એ સાક્ષાત ભગવાનનો અવતાર છે, એટલે દરેકને એમ હોય કે ભાઈ મને પણ જોવો. એમ પ્રભુપાદ એવું કહે છે કે તમારે કૃષ્ણને જોવાની મહેનત કરવા કરતા તમે એવું કામ કરો કે કૃષ્ણ તમને જોવા માંગે. એવું કે દાખલા તરીકે તમારે પ્રાઇમ મિનિસ્ટરને મળવું હોય તો કેટલું અઘરું. તમે એપોઇન્ટમેન્ટ લેવી હોય તો તમારા ઓળખીતા હોય એની થ્રુ અથવા ચીફ મિનિસ્ટર થ્રુ તમે રિક્વેસ્ટ કરો, પછી એ જોવે કે એજન્ડા શું છે, એજન્ડા બરાબર છે, નહીં તો પછી એમ કે હજી 1 વર્ષ સુધી એપોઇન્ટમેન્ટ નહીં મળે, 1 વર્ષ પછી જોશું. પણ તમે દાખલા તરીકે ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ લઈ આવો તો સામેથી પ્રાઇમ મિનિસ્ટર ઓફિસમાંથી ફોન આવે કે તમે આવશો, તમારા માટે આ અરેન્જમેન્ટ કરેલી છે, આ સમયે આ ટાઈમે બધું પિકઅપ થી લઈને દિલ્હી એરપોર્ટ પર તમે ડ્રોપ કરો, ત્યાંથી લઈને ક્યાં જવાનું, કયો ટર્ન મારવાનો, કેટલા ડિસ્ટન્સ પર કયું જેને કહેવાય કે ચેકિંગ આવશે, બધું જ તમને કહે. રાઈટ? તો એવી રીતે ભગવાન જ્યારે આપણને જોવાનો પ્રયત્ન કરે ત્યારે બહુ સરળ થઈ જાય. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, તો આ બધા બ્રાહ્મણો જે છે એક બીજા એક વ્યક્તિ ઉપર હસતા હતા કે આ વ્યક્તિ, કારણ કે એ વ્યક્તિ જે છે એ ગીતાને આમ ઊંધી પકડીને બેઠેલો, અને જેને કહેવાય કે આંખોમાંથી આંસુ નીકળી જાય. એટલે બીજા બધા બ્રાહ્મણો કહે કે એક તો આને આવડતું તો છે નહીં અને ઊંધી ગીતા પકડીને રડ્યા કરે છે. એટલે ચૈતન્ય મહાપ્રભુ જે છે એની પાસે જાય છે અને એને પૂછે છે કે તું શું કરે છે? એટલે પેલો વ્યક્તિ કહે કે હું મારા ગુરુના આદેશનું પાલન કરું છું. ઓહો, એવું? આપણે કાલે જોયું હતું 70 વર્ષની વયે 2 વાર હાર્ટ એટેક આવે છે રસ્તામાં, તોય જે કહેવાય કે કાર્ગો શિપમાં શિલા પ્રભુપાદ અમેરિકા જાય છે, ન્યુયોર્ક જાય છે.
તો ગુરુના આદેશનું પાલન કરવા માટે. એવી રીતે આ વ્યક્તિ એમ કહે છે કે હું તો મારા ગુરુના આદેશનું પાલન કરું છું. તો ચૈતન્ય મહાપ્રભુ કહે છે શું આદેશ છે ભાઈ તારો? બાય ધ વે હું પણ આજે કરી રહ્યો છું, એ મારા પણ ગુરુના આદેશ છે. મારા ગુરુનો આદેશ છે કે શ્રીલા પ્રભુપાદના મિશનમાં આસિસ્ટ કરવું, રાઈટ? સો ધેટ્સ વાય આઈ એમ ડુઈંગ. તો એ બ્રાહ્મણ કહે છે મારા ગુરુનો આદેશ હતો એ ગયા એ પહેલા કે મારે રોજે ભગવદ્ ગીતાનું પારાયણ કરવું. અચ્છા, તું પારાયણ કરો છો? હા. તો કેમ કે ગીતા ઊંધી પકડી છે? ઓહો, ઊંધી છે. અરે એને ખબર નહીં, મને ખબર નહીં, મને વાંચતા નથી આવડતું. એ ભગવાન, પારાયણ કરવાનું કહે છે ને વાંચતા નથી આવડતું. તો શું કરે છે? રોજ કે હું આ ટાઈમે સવારમાં હું ભગવદ્ ગીતા લઈને બેસું છું, મને વાંચતા નથી આવડતું, પણ મને બહુ જ દુઃખ થાય છે. વાંચતા આવડતું નથી, ગીતા ખોલી નથી, પછી દુઃખ શેનું થાય છે ભાઈ? હજી કોઈ વાંચે, અંદર કઈ સમજે, દુઃખ થાય તો બરાબર છે. મને દુઃખ એનું થાય છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, જે સમગ્ર બ્રહ્માંડના અધિપતિ, ત્રણેય લોકોના જેને કહેવાય કરતા હરતા ધરતા, એ રથમાં સારથી બન્યા છે. અને અર્જુન જે છે એ એમનો ભક્ત હોવા છતાં એ રથનો માલિક હોય એમ પાછળ બેસીને આદેશ આપે છે ભગવાનને. એને જોઈને મને બહુ જ દુઃખ થાય છે. મને એટલું બધું દુઃખ થાય છે ભગવાનનો આ સ્વભાવ જોઈને. મને એટલો જેને કહેવાય કે આર્દ થઈ જઉં છું કે મારી આંખોમાંથી આંસુ રોકાતા જ નથી. અને ચૈતન્ય મહાપ્રભુ એને પકડીને બે હાથે ઊભો કરે છે અને એને ગળે લગાવે છે અને જાહેર કરે છે કે આ બધામાં, તમારા બધામાં જો ગીતા કોઈએ સાચી સમજી હોય ને તો આને સમજી છે, કારણ કે એની શરણાગતિ છે. બે વસ્તુ મિનિમમ રિક્વાયરમેન્ટ છે ગીતાને સમજવાની. આમ તો એક જ છે, પણ બીજી અને કોમ્પ્લિમેન્ટરીમાં આપણે એડ કરીએ ને એ છે શરણાગતિ, સરેન્ડર ઓર સબમિસિવનેસ. આપણે જે કંઈ પણ સાંભળીએ એને આપણે સબમિસિવલી સાંભળીએ, રાઈટ? તો શું થાય કે એ વસ્તુ જે છે એ આપણી અંદર વધારે ઉતરે. એક ઉદાહરણ આપું. હું જયારે 12મામાં હતો ને ત્યારે અમારા એક બાયોલોજીના ટીચર હતા. તો બાયોલોજીના ટીચર જયારે બી આવે તો એક માનસિકતા બંધાઈ ગયેલી કે ના ના, આ ટીચર છે ને બરાબર સિક્વન્સમાં નથી ભણાવતું, એ ક્યારેક આમ જાય, ક્યારેક તેમ જાય, આમ તેમ. તો થોડાક ટાઈમ પછી તો મેં નોટિસ કરેલું કે ના, એમનું ભણાવવાનું સારું છે, પણ છતાંય જે પેલીથી પૂર્વ ભૂમિકા બની ગયેલી ને કે આમનું સિક્વન્સ નથી ને યોગ્ય રીતે નથી ભણાવતા, તો મને એનો લાભ જ ના થાય. 1 કલાકનો લેક્ચર તો ભરવાનો જ હોય, 1 કલાક કાઢ્યા વગર તો છૂટકો નથી, કે સ્કૂલમાં તો કમ્પલસરી બધું. અને ભર્યા પછી આપણને એમ થાય કે એમને તો સારી મહેનત કરી પણ મને તો ઉતર્યું નહીં, એવું છે. એટલે સબમિસિવલી ભગવદ્ ગીતાને જાણવું બહુ જરૂરી છે કે ભગવાનના શરણે જઈને જયારે આપણે શરૂઆત જે છે એમાં મંગલાચરણ કેમ કરીએ છીએ, મંગલાચરણનું આખું મિનિંગ આપણે થોડું કરીને જોઈશું 2-3 અધ્યાયમાં. પણ શરૂઆતમાં મંગલાચરણ એટલે આપણે શરણાગતિની શરૂઆત કરીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ, પછી ચૈતન્ય મહાપ્રભુ, એમના જે સડ ગોસ્વામીઓ જે છે જેમણે આખું વૃંદાવન ખંડેર થઈ ગયું તો એમાંથી આખું ઊભું કર્યું, બધા જે ભગવાનના વિગ્રહો જે બહાર કાઢ્યા, તો એ સડ ગોસ્વામીઓને નમસ્કાર કરીએ. એમના જે લીડ છે રૂપ ગોસ્વામીને નમસ્કાર કરીએ, રાધાજીને નમસ્કાર કરીએ, સર્વ ભક્તોને નમસ્કાર કરીએ, શ્રીલા પ્રભુપાદને નમસ્કાર કરીએ, કીર્તન કરીએ. એટલે ઓટોમેટિકલી આપણા એવું જ કહેવાય કે આપણી વચ્ચે એ લોકો સાક્ષાત પધારે છે અને એ પધારે ને આપણે એમના આશીર્વાદ માંગીએ એટલે ચોક્કસ આ જ્ઞાન જે છે આપણી અંદર ઉતરે છે. તમે વરસાદમાં બહાર જાઓ એટલે પલળવાના તો પાકું જ છો. તમે છત્રી ના લો એટલે તમે પલળો જ. એવી રીતે આ ભગવદ્ ગીતાના જ્ઞાનમાં જયારે શરણાગતિ સ્વીકારીએ ને પછી ભલે તમને એમ લાગે કે નથી જતું અંદર, ચોક્કસ અંદર જાય. અને અંદર જઈને એના છે ને પેલું બીજ હોય એને બહાર આવવામાં થોડોક ટાઈમ લાગે. તમને એમ લાગે નથી આવતું, કશું નથી થતું, થોડો ટાઈમ રહીને જયારે બહાર આવે ત્યારે ખબર પડે ઓહો. એટલે એ બેઝ તૈયાર થઈ રહ્યો છે. આપણે શું કામ આ કરવું જોઈએ? કારણ કે મનુષ્યો જે છે એકદમ સ્પેશિયલ છે. દરેક વ્યક્તિ આપણામાંની સ્પેશિયલ છે. કેવી રીતે સ્પેશિયલ છે? આટલા બધા 700 કરોડ લોકો અત્યારે આ ધરાતલ પર છે. ભગવાને દરેકને મોં અલગ આપ્યું છે. ભાગ્યે જ કોઈનો ફેસ મળતો હોય, એ પણ થોડોક જ મળતો હોય. આટલા બધા વૃક્ષો છે, એક વૃક્ષ બીજા વૃક્ષથી સમાન નથી. દરેક વૃક્ષ અલગ છે. મનુષ્યને બનાવવું હોય તો ગાડીઓ બનાવવી હોય તો એના મોડેલ કાઢવા પડે, તો એ મોડેલ પ્રમાણે સરખું બનાવે. કોઈ સ્કીમ પડે ફ્લેટની તો પણ એક સરખા બનાવવા પડે, કારણ કે મનુષ્યને તો મલ્ટી પ્રોડક્શન કરવા માટે તકલીફ છે, પણ ભગવાનને એવું નથી. ભગવાન એક મોડેલ અલગ બનાવે. 84 લાખ યુનિટ છે, બધી અલગ. પણ મનુષ્યો જે છે
એનામાં કંઈક સ્પેશિયલ છે. પ્રાણીઓ કરતા આપણે કંઈક અલગ છીએ. મોટા ભાગે તો સેમ જ લાગે. તમને એવું લાગે મનુષ્યો જે પ્રાણીઓ કરે છે એ જ આપણે કરીએ છીએ. પ્રાણીઓ ખાય છે, આપણે પણ ખાઈએ છીએ. પ્રાણીઓ ઊંઘી જાય છે, આપણે પણ ઊંઘી જઈએ છીએ. પ્રાણીઓ જે છે એ બાળકો પેદા કરે છે, આપણે પણ પેદા કરીએ છીએ. અને પ્રાણીઓ પોતાનું સ્વરક્ષણ કરે છે અને આપણે પણ સ્વરક્ષણ કરીએ છીએ. સ્વરક્ષણ એટલે શું? દાખલા તરીકે ફિક્સ ડિપોઝિટ લેવી, શેર બજારમાં પૈસા રોકવા, પ્રોપર્ટી ખરીદવી, સોનું ખરીદવું. કરીએ છીએ કે નહીં? આ બધા શેના માટે કરીએ છીએ? કે ભાઈ ભવિષ્યમાં સિક્યોર થાય. શેર બજાર પડી જાય તો કે સોનામાં રોક્યું છે, સોનાનો ભાવ પડી જાય તો કે ભાઈ ફિક્સ ડિપોઝિટમાં રોક્યું છે, બધું પડી જાય તો કે ભાઈ રિયલ એસ્ટેટ છે આપણી પાસે, કંઈક નું કંઈક. એ શું છે? સ્વરક્ષણ છે. તો આ 4 વસ્તુ જે છે બધામાં કોમન છે, પ્રાણીઓમાં ને આપણામાં. ઇવન કૂતરું છે ને, એને પણ ભાગવાની શક્તિ ભગવાને આપી છે કે એને મારવા જાય, કોઈ પથરો મારે તો દોડીને ભાગી જાય. એ એનું સ્વરક્ષણ છે. તો આપણામાં ને એમનામાં અલગ શું છે? આપણે એમનાથી કેવી રીતે અલગ છીએ? આપણે કેમ આ 4 વસ્તુ કરીએ અને એ રીતે જ ખાલી એમાં જ ધ્યાન આપીએ? મોટા ભાગનું આપણું જીવન એમાં જ ગયું હોય કે આહાર, નિંદ્રા, ભય અને મૈથુન. આ 4 મોટે ભાગે એમ કે ભાઈ સરસ ખાવા મળે, સરસ રહેવા મળે અને ભવિષ્યની બધી વ્યવસ્થા થઈ ગઈ હોય તો એનાથી વિશેષ શું જોઈએ? પણ આપણે જે છે મહાભારત માંથી ભગવદ્ ગીતાને સ્ટડી કરીએ છીએ અને મહાભારતમાં જ લખ્યું છે કે આહાર, નિંદ્રા, ભય, મૈથુનાંચ સંયમ ચ એતત પશુભીર નરાણામ. એટલે આપણા જો આપણે એટલામાં જ સમય દઈએ તો આપણું જીવન પશુ જેવું ગણાય. થોડું કડવું લાગે, આઈ એમ સોરી, પણ જાણવું જરૂરી છે. ભગવદ્ ગીતાની શરૂઆત થઈ રહી છે ને, એટલે આ જાણવું જરૂરી છે. અને તમને એમ લાગે કે સારું, ચલો આપણે કશો વાંધો નથી, પશુઓ કરતા તો આપણે સારા છીએ ને, પણ આમ જોવા જાવ ને તો આપણે પશુઓની જેવું પણ જીવી નથી શકતા. કેમ? કારણ કે પશુઓ પાસે પણ કંઈક જબરજસ્ત, જેને કહેવાય, શક્તિઓ આપેલી છે. આપણે હાથી જેટલું ખાઈ શકીએ? હાથી રોજ 20 મણ ખાય. આપણે હાથી જેટલું ખાઈ શકીએ? ના ખાઈ શકીએ. જે સમડી હોય, સમડી ઉડતી હોય તો એ કેટલાય માઇલ દૂરનું નાનું જે જીવ હોય ને, સસલું હોય ને, એને પણ ઓળખી લે, પછી એની પર તરફ મારીને લઈ જાય. આપણે એટલી દૂર, એટલી સચોટ નજરથી જોઈ શકીએ? ના જોઈ શકીએ. કૂતરો જે છે એ સ્મેલ કરીને પેલો ચોર ક્યાં આવ્યો છે પકડી લે. એની એટલી જોરદાર એની ઘાણેન્દ્રિય હોય છે. આપણે એવું કરી શકીએ? ના, આપણે શક્ય નથી. મોર હોય છે એ લગભગ 1 કલાકમાં 12 વખત એ જે એની માદા મોર સાથે એ સંયોગ કરે છે, રાઈટ? કાંગારૂ જે છે એટલો મોટો જમ્પ લગાવે છે, એટલો જમ્પ જે છે એ સામાન્ય વ્યક્તિ ના લગાવી શકે. ઘોડાની સાથે દોડી શકીએ આપણે? ના દોડી શકીએ. આપણે શું વિચારીએ છીએ? પ્રાણીઓમાં પણ એવી શક્તિ આપી છે જે આપણી પાસે નથી. તો આપણે ખાલી આ બધું આપણી શોખ સાહેબી વધારે જઈએ અને એમાં જ આપણને એમ લાગે કે બધું જ આપણું ફાયદો છે. તો એ વાત કેવી છે? એ વાત ખોટી છે. આપણને એક સ્પેશિયલ વસ્તુ આપેલી છે કે આપણે જે છે એ આપણું ભવિષ્ય વિશે વિચારી શકીએ છીએ. આપણે જે છે આધ્યાત્મિક જ્ઞાન ડેવલપ કરી શકીએ છીએ. ધર્મ વગરનો માનવ પશુ સમાન છે, એવું ધર્મ વેદોમાં કીધેલું છે. એટલે આપણે જો આ ભગવદ્ ગીતાનો આશરો લઈએ તો આપણે આપણા સ્ટેટસમાં આવીએ. આપણે ખરેખર મનુષ્ય બનીએ. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે આ વસ્તુ ભગવદ્ ગીતાના જ્ઞાન માટે આપણે આપણી જાતને સમર્પિત કરીએ. જીવનનો એક ગોલ હોવો જોઈએ, એક ટાર્ગેટ હોવો જોઈએ કે મારે કંઈક કરવું છે, કંઈક જાણવું છે, કંઈક શીખવું છે. અને એ સાથે જ્યારે આપણે ભગવદ્ ગીતાના ચરણે આવશું તો આપણને ચોક્કસ ને ચોક્કસ બહુ જ અદ્ભુત, જેને કહેવાય કે ફાયદો થશે અને આપણે આમાંથી કંઈક શીખી શકશું. તો વિથ ધેટ હું હવે પ્રથમ ચેપ્ટર જે છે એની સ્લાઇડ શેર કરું છું. પ્રભુ, મને દેખાય, મારી સ્લાઇડ દેખાય તો પ્લીઝ કન્ફર્મ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, અવાજ બરાબર નથી. થોટ, બુદ્ધિ, પ્રભુ, ભક્તિ. ઓકે, કેવુર ગધેર પ્રભુ, મનીષજી, કેવુર ગધેરજી. ઓકે, પિન્ટુભાઈ સાંગાણીજી, અવાજ બરાબર આવે છે. ઓકે, અમરીશ પટેલજી. ઓકે, ફાઇન, થેન્ક યુ. તો હવે આપણે શરૂઆત કરીએ છીએ આપણા અધ્યાય પહેલાના પ્રેઝન્ટેશનની. આ શ્રી શ્રી રાધા ગોવિંદ છે, ઇસ્કોન નંતુર મંગલુરુના. એમના ચરણોમાં પ્રણામ કરીને હું આપ સૌના વતી પ્રાર્થના કરું છું કે આપણી આજે
સફર છે, આપણી જે યાત્રા છે એમાં આપણું સતત માર્ગદર્શન કરે, સતત પ્રેરણા પૂરી પાડે અને સતત ઉત્સાહ આપે આપણને. ઓકે, તો 18 દિવસમાં ભગવદ્ ગીતાને સમજો એના વિશ્વવ્યાપી સૌથી જેને કહેવાય કે મોટા ઓનલાઈન કોર્સમાં આપ સર્વનું સ્વાગત કરું છું, જે એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદના ઉપદેશોના આધારે છે. તો આ અધ્યાય છે એમાં 46 શ્લોકો આપેલા છે. 46 શ્લોકો એટલે લગભગ 700 શ્લોકોમાંથી ગણીએ તો 6% કરતા વધારે શ્લોકો જે છે એ આ અધ્યાયમાં છે. આ અધ્યાયના આપણે જેને કહીએ ને 4 ભાગ કરી શકાય. તો પહેલા 11 શ્લોકોમાં આખું સીન સેટ થાય છે, એક આખી ઘટના છે એનો સીન સેટ થાય છે. પછી 9 શ્લોકોમાં શ્રી કૃષ્ણજીનું સર્વ મંગલ્ય જે છે એનું દર્શન થાય છે. પછી 7 શ્લોકોમાં કેવી રીતે એ પોતાના ભક્તોની કાળજી રાખે છે એ બતાવે છે. અને જીવનના દુઃખો જે આપણા બધાને જેને કહેવાય કે આપણને દૂર કરવા છે, આપણે એની અસર માટે અહીંયા આવ્યા છીએ, એ મેડિસિન લેવા આવ્યા છીએ, તો એ દુઃખો કેવા છે, કયા છે એ આપણને ખબર પડશે. તો એક જ દ્રશ્ય છે કે કુરુક્ષેત્રમાં અત્યારે લડાઈ ચાલી રહી છે અને આજે આપણે મુખ્ય કયા પાત્રોને સમજવાના છે. ચાલો તમે ચેટબોક્સમાં લખો આ અધ્યાયમાં કયા કયા કેરેક્ટર આવે છે. કોઈને ખબર હોય, જેને યાદ હોય, ના હોય તો કાંઈ નહીં, એવું નહીં લગાડતા કે મને નથી ખબર. રાઈટ, આમાં ઘણા બધા કેરેક્ટર છે, ઘણા બધા પાત્રો છે. તો કયા કયા પાત્રો છે અહીંયા આગળ તમે એક એક પાત્ર લખો. નીપાજી લખે છે અર્જુન, દેવ પટેલજી અર્જુન, આઈપેડ લખે છે ધૃતરાષ્ટ્ર, અર્જુન લખે છે મનીષજી, બાલકૃષ્ણ જાનીજી લખે છે અર્જુન અને કૃષ્ણ, વૈભવી વડોદરાથી લખે છે વૈભવીજી લખે છે અર્જુન અને નીપાજી લખે છે કૃષ્ણ, દેવ પટેલજી લખે છે શ્રી કૃષ્ણ, અમરીશ પટેલજી, બાલકૃષ્ણ જાનીજી દ્રોણ લખે છે, રોશનીજી ધૃતરાષ્ટ્ર લખે છે, વૈભવીજી, દીપક મકવાનાજી, નવા જવાબ આવે તો હું બોલું છું, લવ બારોટજી, હાર્દિક ચૌધરીજી, હા ઓ માય ગોડ બહુ ફાસ્ટ જઈ રહ્યું છે. હા ઓકે, હર્ષા વૈદ્યાજી, રુયાલ કિનલ ગાંધીજી અને વિજય રાણાજી. હજી કોઈ નવો જવાબ નથી આવ્યો. રૂપલ પટેલજી, મારે એક જવાબની અપેક્ષા છે. ભાવિન ભટ્ટજી, હા વસંત બાજી, ઓકે, સંજયજી એક એડ કર્યું છે ભાવિન ભટ્ટે, નિધિ પટેલજી, હિંમત ચૌહાણજી, દેવ પટેલજી, ફ્લેગ લખે છે, ઓહો હરિબોલ, કેવુર ગાંધીજી, સંજયજી, ઓકે, હનુમાનજી, દુર્યોધનજી, કોટેચાજી, ઓકે, કોટેચા અલકાજી અને હિંમત ચૌહાણજી, રમેશચંદ્ર શુક્લાજી, મહેન્દ્રજી, રોશનીજી. ઓકે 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 ઓકે, સો મેની. તો હું હવે આગળ વાંચતો નથી અને તમારો બધાનો જવાબ હું જે ચાહું છું એ નહીં આવે એવું મને લાગે છે. એટલા માટે હું રાહ જોતો હતો. દ્રુપદ, દ્રૌપદી, કરણ, ઓહો, નિધિ પટેલજી, જયમિનીજી, બહુ બધાનો જવાબ આવ્યો છે. હા, તો તમે બધાએ જે જવાબ આપ્યા બધાના જવાબ સાચા છે, એટલે એવું નહીં લગાડતા કે જવાબ ખોટો છે. જવાબ તો સાચો છે પણ જવાબ થોડોક અધૂરો છે, વધારે નહીં. તમે કુરુ રાજાની પણ વાત છે ને, કુરુક્ષેત્ર છે એટલે. પ્રભુ પ્લીઝ હોલ્ડ. અભિમન્યુનું પણ નામ લખે છે. ઓકે, દેવ પટેલજી, જયમિનીજી, નિધિજી. ઓકે, ચાલો હું તમને કહી દઉં, તમારા બધાના જવાબ સાચા છે પણ જે બહુ મોટો સમુદાય છે તમે ભૂલી ગયા છો. આટલી હિન્ટ આપું છું. ચલો, કોઈને બોલવું હોય તો હેન્ડ રેસ કરી દો, એક જ જણને આપણે લઈ શકીશું. હેન્ડ રેસ કરો તો અમરીશ પ્રભુ તમને અનમ્યુટ કરશે. કોનો હેન્ડ રેસ થયો છે પ્રભુ? હા, જીજ્ઞા ગાંધીજી અથવા દીપક મકવાણાજી, જેનો બી પહેલો થયો હોય એમને કરો. તરુણા દોશીજી, દીપક મકવાણાજીને અનમ્યુટ કરે. હાજી, બોલો દીપકજી. કોને ભૂલી ગયા આપણે? કૌરવોની અને પાંડવોની વિશાળ સેના. હરી બોલ, વાહ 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 વાહ, જોરદાર, વાહ. 18 અક્ષરોની સેના છે ત્યાં આગળ, આપણે એમને ભૂલી ગયા. એટલે આખા દુનિયાનું અત્યાર સુધીનું સૌથી લોહિયાળ યુદ્ધ થઈ રહ્યું છે અહીંયા આગળ. મને જેવું યાદ છે, મે બી હું ફર્ધર ચેક કરીશ, પણ સમ 64 કરોડ 64 કરોડ લોકો જે છે આ યુદ્ધમાં મરાય છે એવું આઈ થિંક ભાગવતમમાં એક જગ્યાએ પ્રભુપાદ લખે છે. આઈ વિલ હેવ ટુ ચેક. પણ તમે વિચારો કે ભારતની અડધી આબાદી, ઓ માય ગોડ, એટલું વિશાળ જેને કહેવાય દ્રશ્ય છે. આટલા બધા લોકો છે. આપણે જે મુખ્ય પાત્રો છે એમના નામ તો તમે બધા બોલ્યા જ છો, બરાબર, પણ આ જે છે કે જે કરોડો લોકો અહીંયા આગળ જે છે લડવા માટે આવ્યા છે એ મેઇન છે. તો આપણે આગળ જોઈએ. 3 મુખ્ય પાત્રોની મનોદશા ઉપર આજનો અધ્યાય છે. 3 પાત્રો છે. સૌથી પહેલું પાત્ર છે ધૃતરાષ્ટ્ર, જે ડાબી સાઈડમાં ઉપર છે.
વચ્ચેનું જે પાત્ર જે છે એનું નામ હું નહીં બોલું, અને જે નીચે જમણી સાઈડમાં જે પાત્ર છે એ ધૃતરાષ્ટ્રના પુત્ર, એનું નામ છે દુર્યોધન. તો આ રીતે આ 3 અધ્યાય જે છે એની ઉપર, એ 3 જે વ્યક્તિ છે એના ઉપર આજનો અધ્યાય છે. વચ્ચેનું નામ જે છે બધાને ખબર છે એટલે નથી બોલતો, કે ભગવાનના પરમ પ્યારા એવા અર્જુનનું આ દ્રશ્ય છે. તો એક જ સીન છે અને આપણે જોઈએ તો શરૂઆત થાય છે, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. એટલે ધૃતરાષ્ટ્ર જે છે એ તમને ખબર હશે બધાને કે આખા યુદ્ધમાં જો કોઈ મેન કારણ હોય તો ધૃતરાષ્ટ્ર છે. એને પોતાના પુત્રોનો મોહ એટલો હતો અને સત્તા પ્રત્યે એટલો પ્રેમ હતો કે એને આ પોતાના ભાઈના છોકરાને એમનું રાજ્ય આપવું નહોતું, અને એના કારણે આ યુદ્ધ થઈ રહ્યું છે. બરાબર ને? અત્યારની અદાલતોમાં 70% કરતા વધારે કેસો શેના હોય છે ખબર છે? જાયદાદના હોય છે. બોલો, જજોને મેક્સિમમ કામ ખાલી આ કેસો ઉપર કરવું પડે છે. એટલે આ વાત અત્યારની નથી, બહુ પુરાણી વાત છે. પહેલાથી આ પ્રોબ્લેમ રહેલો છે. તો ધૃતરાષ્ટ્ર જે છે એ બહુ જ શંકાસ્પદ હોય છે, બહુ જ ભયવાળો હોય છે, અને એના મનમાં ખૂબ પક્ષપાત હોય છે. અહીંયા આમાં એક બહુ જ મહત્વનો પોઈન્ટ સમજવાનો છે, બધા ધ્યાન રાખજો તમારા જીવનમાં. ધૃતરાષ્ટ્રને એક ભય છે કે આ જે જગ્યાએ યુદ્ધ લડાઈ રહ્યું છે ને, એ જગ્યા જે છે ને એનો પ્રભાવ જબરજસ્ત છે. આપણે બધા માનીએ કે ના માનીએ, સ્થળનો પ્રભાવ અત્યંત હોય છે. મનુષ્યના પોતાના નિશ્ચય કરતા પણ સ્થળ જે છે અથવા સંઘ જે છે એ વધારે પ્રભાવી હોય છે. મેં મારા પોતાના જીવનમાં અનુભવ કર્યું છે, અને બીજા ઘણા બધા મારી સાથે જે કોન્ટેક્ટમાં આવ્યા છે એ લોકોના જીવનમાંથી અનુભવ કર્યું છે કે લોકો જે છે ને થોડોક ટાઈમ થાય ને એટલે બેટરી ચાર્જ કરવા માટે વૃંદાવન જઈ આવે, માયાપુર જઈ આવે. ભગવાનના ધામની આપણે ગુજરાતમાં ડાકોર છે કે દ્વારિકા જે છે કે ત્યાં જઈ આવે. કેમ જાય છે ખબર છે? એ સ્થળનો પ્રભાવ છે. સ્થળમાં કેમ પ્રભાવ છે? કારણ કે આટલા હજારો વર્ષોથી લાખો કરોડો લોકો ત્યાં આગળ પોતાના જીવનો ભાવ લઈને આવતા હોય છે, રાઈટ? અને એમાં જો સોનામાં સુગંધ ક્યારે ભળે કે જ્યારે તમે ભક્તો સાથે જાઓ. નામ નિષ્ઠા પ્રભુ ટાઈમ એન્ડ અગેન યાત્રાઓ એનાઉન્સ કરતા હોય છે. હું જ મારી વાત કરું તો ક્યારેક, મતલબ જ્યારે હું પહેલી વાર વૃંદાવન ગયો હતો, એમની સાથે જ જવાનું થયું હતું, અને આવ્યા પછી જે આપણી ભાવના હોય ભગવદ્ ગીતાને જાણવાની, સમજવાની, આપણી જે કહેવાય કે ભગવાનનું નામ લેવાની ઈચ્છા હોય, અનેક ગણો વધારો થઈ જાય. એટલે સ્થળ જે છે ને એ જબરજસ્ત મહત્વનું છે. અને ધૃતરાષ્ટ્રને ખબર હતી આ કુરુક્ષેત્ર જે છે એ અનેક યુગોથી દેવી દેવતાઓ માટે પણ પવિત્ર સ્થળ ગણાય છે. એટલે એની અસર થવાની. તમે તમારા ઘરમાં, એટલા માટે કહું છું, તમારે ઘણું મોટા ઘર હશે, બંગલા હશે, અથવા તો ચલો નાનું પણ આપણી ઝૂંપડી પણ હોય, મારી ઝૂંપડી હોય, પણ એમાં મારા રહેવા માટે આટલી બધી જગ્યા હોય તો, અને મારા હૃદયમાં જો ભગવાન માટે થોડી જગ્યા હોય, ભગવદ્ ગીતા માટે જગ્યા હોય, તો આપણે આપણા ઘરમાં ચોક્કસ એક ખૂણો, એક રૂમ એવો કાઢવો જોઈએ કે જ્યાં આગળ આપણે એક આવું સ્થળ બનાવી શકીએ, ધર્મ ક્ષેત્રે, જ્યાં ભગવાનનો વાસ હોય. અને તમને કેવું ને કે લખીને આપું છું પૂરા કાગળ ઉપર કે તમે જ્યારે પણ ત્યાં આગળ જાઓ ને ત્યારે તમને ચોક્કસ એક અલગ જ શક્તિનો, એક નવા વાઇબ્રેશનનો અનુભવ થાય. કેમ? ત્યાં આગળ રોજ તમે દીવો કરતા હો, ત્યાં આગળ તમે ફૂલ અર્પણ કરતા હો, ત્યાં તમે ભગવાનને ભોગ લગાવતા હો, ત્યાં ભગવાનનું નામ લેતા હો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ઇનફેક્ટ હું તમને તો એક સ્ટેપ આગળ કહું છું, તમે જે જગ્યાએ તમારા સોફામાં બેસીને તમે મજાથી અત્યારે ક્લાસ ભરી રહ્યા છો ને, 1 કલાક 1.5 કલાક તમે ત્યાં આગળ કાઢો ને, ડેફિનેટલી એ જગ્યાની આજુબાજુનું વાતાવરણ જે છે એ બહુ જ અસર કરે. તમે બીજી વાર ત્યાં બેસો ને, તમે ગમે તેટલા નિરાશ થઈને આવ્યા હો ને, તમને એક નવો જ શક્તિ સંચાર થતો હોય ને એવું લાગે. ધૃતરાષ્ટ્રને ખબર છે કે આ ક્ષેત્ર જે છે એ જબરજસ્ત પાવરફુલ છે. ત્યાં જઈને મારા છોકરાઓ જે છે એ અન્યાય કરવાનું ભૂલીને એમ કહેશે કે ચલો માંડવાલી કરી રહી છે, પાંડવોને રાજ્ય આપી દઈએ. એટલે પૂછે છે કે આ ધર્મ ક્ષેત્ર જે છે એમાં આ લોકો ભેગા થયા છે, હવે શું કરે છે? એને શંકા છે કે કદાચ આ જગ્યાની અસરથી જે છે કે એમનો વિચાર ન લડવાનો થઈ જાય તો. બીજું કે છે મામકા, મારા અને પાંડવો, જુઓ અલગ કરી નાખ્યા. એકચ્યુઅલી તો પાંડવો પણ કુરુ વંશમાં આવે છે, પણ એને પોતાના અને પાંડવના છોકરા, પાંડુના છોકરાને અલગ કરે, અને એને શંકા હતી કે લડશે કે નહીં. એટલે ઇમ્પોર્ટન્ટ છે, જો આપણે ધર્મનું ધ્યાન રાખીશું તો ધર્મ આપણું રક્ષણ કરશે. ધર્મનું ધ્યાન રાખવું એટલે શું? તેવી રીતે આપણા ઘરમાં પણ એક ધર્મ ક્ષેત્ર પણ હોવું જ જોઈએ. એક સરસ ભગવદ્ ગીતા હોવી જ જોઈએ આપણા ઘરમાં. એનો વાંચનનો અથવા તો એના માટેનો સમય હોવો જ જોઈએ. જેવી રીતે અત્યારે તમે કેમ ફિક્સ 8 થી 9 1 કલાક તમે સ્પેસિફિકલી આપો છો, તો એ ધ્યાન રાખીશું ને આપણે, ચોક્કસ આપણું પણ પ્રોટેક્શન થશે, રાઈટ?
અને આપણે જો બહુ એટેચમેન્ટ રાખીએ, દાખલા તરીકે ધૃતરાષ્ટ્રને ભય કેમ છે? એને એના પુત્રો પ્રત્યે, એની સત્તા પ્રત્યે જબરજસ્ત એટેચમેન્ટ છે, એટલે એના કારણે એને ચિંતા વધારે છે. જેમ જેમ આપણું એટેચમેન્ટ જે છે એ સાચી ડાયરેક્શનમાં જાય, એમાં આપણો આનંદ વધે અને ચિંતા ઓછી થાય. એટલે આઈ મી અને માઇન્ડની જે માનસિકતા જે છે એ ઓછી થઈ શકે. જે સંજય જે છે જવાબ આપે છે કે આ બધી પાંડવોની સેના જોઈને દુર્યોધન જે છે એ એમના સેનાના સેનાપતિ દ્રોણાચાર્ય પાસે જાય છે. કારણ કે દુર્યોધન બી પણ બહુ અઠંગ રાજકારણી છે, એટલે એ દ્રોણાચાર્ય પાસે જાય છે. તમે એના ભાવ જુઓ, એના મોં ઉપર કેવા ભાવ છે, જબરજસ્ત. અને દ્રોણાચાર્યને કહે છે, તમને ખબર છે તમારો પેલો શિષ્ય ધૃષ્ટદ્યુમ્ન જે છે એને પાંડવોની સેનાને કેવી ગોઠવી છે, અને એમને ટોણો મારે છે. તમારો શિષ્ય કેમ ટોણો મારે છે એની પાછળની એક ઘટના હોય છે કે ધૃષ્ટદ્યુમ્ન જે છે એનો જન્મ સ્પેશિયલ દ્રોણાચાર્યને મારવા માટે થયો હોય છે, અને એને જ પાંડવો સેનાપતિ બનાવે છે. કૃષ્ણજી બધી જેને કહેવાય ને ક્લુ આપ્યા કરે. એટલા માટે એ કહે છે કે જુઓ તમારા શિષ્ય, એકચ્યુઅલી એવું બધાને ખબર હતી કે ધૃષ્ટદ્યુમ્ન જે છે એ દ્રોણાચાર્યનો વધ કરવાનો છે, છતાંય દ્રોણાચાર્ય એને શિષ્ય તરીકે સ્વીકારે છે અને એને બધી જ યુદ્ધ વિદ્યા શીખવે છે. એટલે એ વખતે એક સ્ટાન્ડર્ડ હતું કે ભાઈ મારું જે ધર્મ છે જ્ઞાન આપવાનું, એ કામ હું કરી શકું. એટલે દુર્યોધન ટોણો મારે છે, અને દુર્યોધનને ખબર હતી કે આવું કહીશ તો અમને થોડો ક્રોધ આવે તો એ બરાબર લડાઈ કરે, એટલા માટે આવું કહે છે. અને એવું કહે છે કે પાંડવોની સેના તો છે ને ભીમ દ્વારા રક્ષિત છે, એટલા માટે અપર્યાપ્ત છે, અને આપણી સેના તો છે કે એ તમારા દ્વારા, ભીષ્મ દ્વારા સંરક્ષિત છે, એટલે પર્યાપ્ત છે. એટલે એને બડાઈ મારવાનો બહુ શોખ છે, અને બડાઈ મારવા, જો કોઈ પણ માણસ બડાઈ મારે તો સમજી લેવું કે એને આત્મવિશ્વાસની કમી છે. એટલે એ બડાઈ મારે છે, અને એને દ્રોણ ઉપર પણ શંકા જાય છે, એને ભીષ્મ ઉપર પણ શંકા જાય છે. એટલા માટે આવા બધા વાક્યો બોલે છે. વફાદાર લોકો પર શંકા કરે છે દુર્યોધન. એટલે એ પણ જે છે આપણે પોતાના પ્રિયજનોનો જે કહેવાય ને કે પ્રેમ અને સહકાર ખોઈ બેસીએ કે જો આપણે એમની ઉપર અવિશ્વાસ કરીએ તો. એટલે આપણે દુર્યોધનની માનસિકતા પરથી આ શીખવાનું છે કે બડાઈ મારવી એ આપણી માટે અંદરની ઇનસિક્યોરિટી બતાવીએ છીએ આપણે, અથવા બીજું કોઈ બડાઈ મારતું હોય તો એનાથી અંજાયા વગર આપણે એ સમજવાનું કે ડેફિનેટલી એના મનમાં ક્યાંક ને ક્યાંક અસલામતી છે. અને પોતાના પ્રિયજનોને શંકા કરવા કરતા આપણે થોડોક સમય જો સહન કરીએ, ધીરજ રાખીએ, તો આપણું જીવન વધારે સારું બનાવી શકીએ. અને હવે ભગવદ્ ગીતાની જે છે શરૂઆત થાય છે જબરજસ્ત, જેને કહેવાય ને કે યુદ્ધ થતા પહેલા આખો શંખનાદ કરીને વાતાવરણ જે છે એ મોટા મોટા અવાજોથી ભરાઈ જાય છે. પાંચજન્યમ ઋષિકેશો દેવદત્તમ ધનંજય પૌંડ્રમ દદ્મો મહાશંખમ ભીમ કર્માવૃકોદર. આ પેલું એવું યુદ્ધ નથી યુક્રેન અને રશિયાનું. રશિયા રાતોરાત ચડાઈ કરી દે અને પછી ન્યૂઝમાં બધે આવી જાય કે ભાઈ હવે તો વર્લ્ડ વોર થઈ જશે અને અણુબોમ્બ નાખી દેશે અને જાત જાતના સમાચાર આવે. આ બધું શાંતિથી થાય જ નહીં. આ યુદ્ધ કેવું, જે વૈદિક સમયના યુદ્ધો હતા એ બધા વેલ એનાઉન્સ કરીને પરફેક્ટ ટાઈમે પરફેક્ટ જગ્યાએ સામ સામે લડેલા. અને શરૂઆત કેવી છે, ભગવાન શ્રી કૃષ્ણને ઋષિકેશ કયા છે. આ અધ્યાયમાં અલગ અલગ નામે શ્રી કૃષ્ણને અર્જુન સંબોધે છે, અને અર્જુનને શ્રી કૃષ્ણ પણ જે છે એ અલગ અલગ નામે આગળના અધ્યાયોમાં સંબોધશે. એકચ્યુઅલી 68 નામોથી આખી ભગવદ્ ગીતામાં અર્જુન કૃષ્ણજીને બોલાવે છે, અને કૃષ્ણજી 23 નામોથી અર્જુનને બોલાવે છે. આ બધા જ નામ બહુ જ મહત્વના છે, અત્યંત મહત્વના નામ છે. આપણને લાગે કે કેમ સાયન્ટિફિક નામ છે બધા. એ નામનો જેમ જેમ અર્થ સમજીએ ને એમ ભગવદ્ ગીતા આપણી અંદર ઉતરવા પડે. ધીઝ આર ધ ક્વોલિટીઝ, ભગવાનના ગુણો એમાં સમાયેલા છે. અને ભગવદ્ ગીતામાં એક એક ગુણને અર્જુને પકડી પકડીને એ પર્ટિક્યુલર મોમેન્ટમાં ઇમ્પોર્ટન્ટ ગુણ છે એટલા માટે કીધો છે. અહીંયા આગળ ઋષિકેશ કીધા છે ભગવાને. ઋષિકેશ એટલે શું, કોને ખબર છે? હાલો હેન્ડ રેઝ કરો અથવા ચેટબોક્સમાં નાખી દો. ઘણા બધા લોકોએ અહીંયા જવાબ લખેલા છે. તેજસ પ્રભુ, નીપાજી, જયમિનીજી, લવ બારોટ પ્રભુ, સરસ, થેન્ક યુ. જવાબ સાચા છે બધા. ઋષિકેશ એટલે શું? હરે કૃષ્ણ. ચાલો પ્રભુ, you can unmute whoever has raised their hands first. Hare Krishna 1, Hare Krishna 2, Hare Krishna 3. બોલો પરેશ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. ઇન્દ્રિયોના સ્વામી પ્રત્યેકની આપણી હરિ બોલ. ઋષિકેશ ઇન્દ્રિયોના સ્વામી. ભગવાન આગળ કહેશે
મમૈવાંશો જીવ લોકે જીવભૂત સનાતન. એટલે ભગવાન કહે છે કે બધા જીવ છે એ મારા અંશ છે. એટલે આપણે બધા ભગવાનના શરીરના પાર્ટ અને પાર્સલ છે. આપણને એવું લાગે અરે હું તો અહીંયા એકલો જ છું, હું કોનો પાર્ટ છું? પણ ખરેખર આપણે ભગવાનના પાર્ટ અને પાર્સલ છીએ. એના કારણે આપણી ઇન્દ્રિયો પણ ભગવાનની જે કહેવાય કે ભગવાનના પાર્ટ અને પાર્સલ છે, ભગવાનના અંશ છે. તો આપણને એમ થાય કે મારી ઇન્દ્રિયો કેમ કંટ્રોલમાં નહીં રહેતી ભાઈ? હે, ભગવાન જો મારી ઇન્દ્રિયોના સ્વામી છે તો મારી ઇન્દ્રિયો મને કેમ દોડાવે છે? કેમ મને રોજ નવું નવું ખાવાની ઈચ્છા થાય છે? મને કેમ જાત જાતનું જેને કહેવાય કે સાંભળવાની ઈચ્છા થાય છે, જોવાની ઈચ્છા થાય છે? કેમ એવું થાય છે મને? ભગવાન જે છે આગળ કહેશે, ફરીથી આ થોડો રેફરન્સ આગળ લઈ આવો. યે યથામામ પ્રપદ્યન્તે તાંસ તથૈવ ભજામ્યહમ. આપણે જેટલી માત્રામાં ભગવાનને ભજીએ, જેટલી માત્રામાં શરણાગતિ થઈએ, એટલી માત્રામાં ભગવાન આપણી ઇન્દ્રિયોને કંટ્રોલ કરે. લોકો કે ઇન્દ્રિય કંટ્રોલ નથી થતી, પણ સોલ્યુશન આપણી સામે જ છે. ભગવદ્ ગીતાનું વધારે ને વધારે અધ્યયન કરીએ, ઓટોમેટિકલી ઇન્દ્રિયો વધારે ને વધારે કંટ્રોલ થતી જાય. ઋષિકેશ કીધા છે. કેમ? અર્જુન કહે છે મારી ઇન્દ્રિયો મારા કંટ્રોલમાં નથી. એનું શરીર આખું ધ્રુજવા મળે છે, એના રૂવાટા ખડા થઈ જાય છે, આંખોમાંથી આંસુ નીકળી આવે છે. આમ તો એ જેને કહેવાય કે એના જેવો યોદ્ધો બે બાજુમાં 18 અક્ષોની સેનામાં કોઈ એના જેવો નતો. એને પોતાએ એકલાએ 3 વખત તો કૌરવોને આ યુદ્ધ પહેલા પણ હરાવેલા હતા. હી વોઝ સો પાવરફુલ, પણ છતાંય એને આ બધા લક્ષણો થાય છે. એટલે એને થાય છે કે મારી ઇન્દ્રિયોને કંટ્રોલ કરવી પડશે અને હું નહીં કરી શકું. હે ઋષિકેશ, તમે કરી શકશો. જ્યારે પણ જીવનમાં એવું લાગે કે આવી નિશાની આવે છે કે મારી ઇન્દ્રિયો મારા કંટ્રોલમાં નથી રહી, અથવા તો અત્યંત જેને કહેવાય કે દુઃખ છે, ત્યારે ઋષિકેશ રૂપી ભગવાનને, શ્રી કૃષ્ણને જ્યારે આપણે યાદ કરીએ ને, ચોક્કસ એ આપણી ઇન્દ્રિયોને કંટ્રોલ કરે છે. બહુ દુઃખ આવી ગયું હોય, દાખલા તરીકે મારા જીવનમાં થોડા સમય પહેલા મારા અત્યંત જેને સ્નેહી હોય એવા સ્વજનનું મૃત્યુ થયું, રાઈટ? અત્યંત દુઃખવાળી અવસ્થા. તો આપણે જ્યારે કૃષ્ણના શરણે જઈએ ને તો આપણને એમાં મદદ કરે. મારા એક મિત્ર છે, ખૂબ ભગવદ્ ગીતાના જેને કહેવાય ને અદ્ભુત રસથી અધ્યયન કરવા વાળા. એમને એક્સિડન્ટ થયો હતો અને એમને ઓર્થોપેડિક પાસે જાય છે. ઓર્થોપેડિક જે છે ઓળખીતા જ હોય છે, તો એ ફોટો પાડે છે અને પછી જોવે છે કે 20 જગ્યાએ હાડકામાં ક્રેક છે. તો મને એ એમ કે તમે મારી પાસે આવનારા એવા પહેલા પેશન્ટ છો કે આટલું બધું જેને કહેવાય કે નુકસાન થયું હોવા છતાં તમે આવા આવ્યા છો. નહીં તો મોટે ભાગે માણસ કાં તો બેભાન આવે, કાં તો આવે તો એટલા બરાડા પાડે કે મારી હોસ્પિટલની આજુબાજુના કેટલાય જગ્યાઓ સુધી લોકોને ખબર પડે કે જોરદાર કેસ આવ્યો લાગે છે. પણ આ ભાઈ છે એ ભગવદ્ ગીતાના શ્લોકોનું રટણ કરવા મળ્યા હતા. બીજા અધ્યાયને 11 થી લઈને 30મો શ્લોક કે જેમાં હું શરીર નથી એવું આવે. તો આટલી એની અસર છે આ શબ્દોની. ઋષિકેશ શબ્દનો અર્થ જાણવો ને, પ્રભુપાદ એમની બુકમાં આપણે ભગવદ્ ગીતામાં આપે છે, તમે ચોક્કસ વાંચજો. ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ ના થતો હોય, આ અર્થ વાંચવો, આ સમજવું ને એના વિશે મનન કરવું. ઋષિકેશ, હે ઋષિકેશ, રાઈટ? તો ચોક્કસ આપણી ઇન્દ્રિયો કંટ્રોલમાં થાય. દેવદત્તમ ધનંજય, આ બધા શંખના નામ છે. ભગવાન શ્રી કૃષ્ણનું શંખનું નામ પાંચજન્ય છે. ધનંજય જે અર્જુન છે એનું બીજું નામ ધનંજય છે, એના શંખનું નામ દેવદત્ત છે. આ બધા શંખ વાગે છે ને એટલે જે ધૃતરાષ્ટ્રના પુત્રો જે છે 101 કૌરવો, એમના હૃદયના હાજા ગગડી જાય છે. મહાભારતમાં કે ભગવદ્ ગીતામાં ક્યાંય એવું નથી આવતું કે કૌરવો જે છે એમની પાસે 11 અક્ષોની સેના હોવા છતાં પાંડવોની 7 અક્ષોની સેનાના શંખ સાંભળીને કૌરવોના હૃદય જે છે ગગડી જાય છે, પણ પાંડવોના હૃદય ગગડતા નથી. જોયું છે ને તમે આવું? આપણે ઘણી બધી ઘટનાઓ આવે છે કે જયારે યુદ્ધ ઉપર, યુદ્ધના મેદાનમાં ખાલી 50 કે 100 સૈનિકો હોય ને સામે સમજો 25,000નું સૈન્ય હોય તો પણ એને આખી રાત રોકી રાખે. કેવી રીતે? એ રીતે એટલો એનો અવાજ હોય, એટલું એનું એ ટાઈપનું પોઝિશનિંગ હોય, પેલાને ખબર જ ના પડે કે આટલા ઓછા છે. અને ઘણી વાર તો કેટલાય દિવસો સુધી એમને રોકી રાખે, રાઈટ? તો 7 અક્ષોની હોવા છતાં જયારે કૃષ્ણજી શંખ વગાડે છે ત્યારે અદ્ભુત અવાજથી આ બધા ડરી જાય છે. તો અર્જુન જે છે એનો વિજય જયારે શંખનાદ થાય છે ત્યારે જ નક્કી થઈ જાય છે. એના કારણો જે છે અહીંયા આપ્યા છે. આપણે બધા શ્લોક નહીં લેતા, પણ આજે મુખ્ય કારણો છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે એન્ડ ઇઝ ઓલવેઝ ફિક્સ્ડ. બરાબર? આખું જેને કહેવાય કે પ્લાનિંગ થઈ ગયું છે. એવરીથિંગ ઇઝ પ્લાન. તો અર્જુનનો વિજય જે છે પ્લાન છે, નક્કી છે. એવી રીતે આપણા બધાનો પણ આ સંસાર સાગરમાંથી વિજય નક્કી બને જો અર્જુને જે કારણો લીધા છે એ કારણો જો આપણે આપણા જીવનમાં ઉતારીએ તો આપણે પણ ચોક્કસ અર્જુનની જેમ વિજયી થઈને આ સંસાર સાગરમાંથી બહાર નીકળી શકીએ. કયા કયા કારણો છે ચાલો જોઈએ આપણે. જગ્યા છે, ધર્મ ક્ષેત્ર છે, રાઈટ?
તો આપણને એમ થાય કે હું આખો દિવસ કેવી રીતે ધર્મક્ષેત્રમાં રહી શકું, રાઈટ? મારે તો અહીંયા આગળ સંસારમાં લડવાનું, મારે કેટલું કામ કરવાનું, માથાપચ્ચી કરવાની, ઘરમાં ગૃહિણી હોય તો કે મારે કેટલું ધ્યાન રાખવાનું, તો કેવી રીતે હું ધર્મક્ષેત્ર રહી શકું? યસ, ઇટ ઇઝ પોસિબલ. પ્રભુપાદ આચાર્ય આવે ને તો આપણને અત્યારે કોન્ટેમ્પરરી સમયમાં શું કરવું પડે બતાવે. આપણે જોઈશું આગળ એના એક્શન્સ છે. સૌથી પહેલું પગલું છે કે ભગવદ્ ગીતા આપણે 18 દિવસ જે છે એ ઉત્સાહથી, નિશ્ચયથી ને ધૈર્યથી પૂરી કરીએ. અને ઘણા બધા લોકોને હું જોઉં છું, વિડીયો ઓન કર્યો તો નોટપેન લઈને અમુક લોકો તો બેઠા છે. બહુ સરસ. આને કહેવાય સિન્સિયરિટી અને સિરિયસનેસ અને ઉત્સાહ અને ધૈર્ય. તો ધર્મક્ષેત્ર બની જશે. તમે જ્યાં બેસો છો, જ્યાં અત્યારે બેઠા છો, જ્યાંથી તમે ભગવદ્ ગીતા કરી રહ્યા છો, તન્મયતાથી કરશો, વારે વારે સાંભળશો, મનન કરશો, અને આપણે આગળ એના બીજા ઉપાય જોઈશું. તો ધર્મક્ષેત્ર વિસ્તરતું જશે. પછી તમારી કામની જગ્યાએ પણ એ ફેલાય. ધીરે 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 એની અસર જબરજસ્ત છે. પછી દૈવી રથ છે અર્જુન પાસે. એમને રથ છે, પ્રભુપાદ લખે છે, તમે વાંચો એમના તાત્પર્ય. પ્રભુપાદ લખે છે અગ્નિએ ભેટ આપેલો છે. એટલે ગમે તેટલા શસ્ત્રો એને લાગ્યા ને તો બી એને કાંઈ ના થયું. તમે વિચારો, એવો અગ્નિવાળો રથ, અગ્નિદેવે આપેલો રથ છે એની પાસે. આવો રથ હોય તો પછી એને વાળ પણ વાંકો થાય નહીં. એની ધ્વજામાં હનુમાનજી પોતે બિરાજેલા છે. કપિત ધ્વજ કહેવાય છે એના રથને. હનુમાનજી જ્યાં બિરાજે હોય ત્યાં શું થાય? કાંઈ ના થાય. હનુમાનજી કે હું બેઠો છું. મેં રામજીને યુદ્ધમાં ભાગ લઈને રાવણ ઉપર વિજય અપાવવામાં મેં સેવા કરી છે. અહીંયા આગળ પણ હું જયારે ભગવાન કૃષ્ણજી છે તો આ વિજયમાં પણ, આ રથ, આ યુદ્ધમાં પણ વિજય અપાવવા માટે હું પ્રદાન કરીશ. આપણે કેવી રીતે રથ લાવો અને હનુમાનજી લાવવા? ડેફિનેટલી વી વિલ સી. આ દરેક વસ્તુ કવર કરશું. ડોન્ટ વરી. શંખનાદ, અત્યંત અદ્ભુત શંખનાદ થયો છે. અને એ શંખનાદ છે ત્યાં જ ડિસાઇડ થઈ ગયું, બધાને ખબર પડી ગઈ કે પાંડવો, અર્જુન ચોક્કસ જીતશે. કારણ કે એમની શરૂઆત, શંખનાદની શરૂઆત કોણે કરી છે? પાંચજન્ય શંખ બજાવીને શ્રી કૃષ્ણએ કરેલી છે. એની પાસે ગાંડીવ ધનુષ જેને ઇન્દ્રએ આપેલું હતું, જે જબરજસ્ત સૌથી બેસ્ટ ધનુષ હતું. અને દુર્યોધન એવું કહે છે કે આ બધા લોકો મારા માટે પોતાના પ્રાણ આપવા તૈયાર છે. એટલે એને પણ મનમાં એમ થઈ ગયું કે આ બધાના પ્રાણ જવાના છે. એ દિવસે દિવસ પણ બહુ ઇમ્પોર્ટન્ટ. જુઓ, ટાઈમ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ટાઈમ. દાખલા તરીકે તમે સવારમાં ઉઠીને વહેલા તમે કંઈક શુભ કાર્ય કરો, ભગવાનનું નામ લો, કંઈક કરો, તો એનું મહત્વ બહુ વધારે છે. એવું કહે છે, વેદોમાં અનેક જગ્યાએ લખ્યું છે કે કળિયુગમાં જે મનુષ્ય છે એનું આયુષ્ય પ્રતિદિન ઘટતું જશે. કેમ? તો એ સૂર્યોદય પછી ઉઠે છે. જે સૂર્યોદય પહેલા ઉઠે છે એમનું આયુષ્ય જે છે વધતું હોય છે. તો આવું બધું. તો એ દિવસે મોક્ષદા એકાદશી હતી. એકાદશી જે છે બહુ જ મહત્વનો દિવસ છે. 2 દિવસમાં આવે છે. અને એ એકાદશી મોક્ષદા એકાદશી હતી. એકાદશીના દિવસે હંમેશા જે છે કે ભગવાનના ભક્તો જે છે એ અદ્ભુત રીતે ભગવાનની ભક્તિમાં અથવા તો કોઈ ને કોઈ ઉપાસનામાં, ઉપવાસમાં લાગેલા હોય છે. એટલે શુભ દિવસ છે. અને અહીંયા આગળ માધવ તરીકે ભગવાનને બોલાવ્યા છે. માધવ એટલે લક્ષ્મીના પતિ, સાક્ષાત ભાગ્યની દેવી, જેમના ચરણ કમલને ક્યારેય નથી છોડતી. લોકો છે હંમેશા લક્ષ્મી દેવી માટે જાત જાતના વ્રત કરે, એમને મનાવવા માટે કેટલી જાતની પ્રયત્ન કર્યા કરે. એ માં કૃપા કરી દો, અમારી ઉપર કૃપા કરી દો, રાઈટ? પણ એમને ખબર નથી કે લક્ષ્મીજી જે છે એ ભગવાનના ચરણ ક્યારેય છોડતી નથી. બરાબર? એ હંમેશા પોતાના જે આરાધ્ય છે ભગવાન શ્રી કૃષ્ણજી, એમને હંમેશા યજનમાં હોય છે. લક્ષ્મી સહસ્ત્ર સત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. ભગવાન આવે ત્યાં લક્ષ્મીજી રહી જ ના શકે એમને, એમના વગર. બરાબર? તમે ભગવદ્ ગીતાનું અધ્યયન કરો છો, સાક્ષાત શ્રી કૃષ્ણ છે ભગવદ્ ગીતામાં, અને એમની સાથે લક્ષ્મીજી ચોક્કસ આવે છે. એટલે ભાગ્યની લક્ષ્મી જે છે એ ભગવાનની સાથે છે, માટે એનો વિજય નક્કી છે. અને છેલ્લે અમને ઋષિકેશ કીધેલા છે કે જે ઇન્દ્રિયોના સ્વામી છે. તો કૃષ્ણની વ્યક્તિગત હાજરી જે છે એ વિજયની પુષ્ટિ કરે છે. હરે કૃષ્ણ પ્રભુજી. એક ચેટ બોક્સમાં ત્યક્ત જીવિતા વિશે પૂછે છે, થોડુંક ડિટેલ એમને બતાવી દીધું. હા, એ આપણે એન્ડમાં કવર કરીશું. ઓકે, વાંધો ના. એટલે આમાં શબ્દ આવ્યો ને એટલે 2-3 જણ, જો કે મેં આન્સર આપ્યો છે, પણ છતાં ફરી રિપીટ. તો ભગવાન તેમના ભક્તોને પ્રેમ કરે છે, કેમ ખબર પડે આપણને? મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી. નરસિંહ મહેતા, આપણા જુનાગઢના નરસિંહ મહેતા ને, એમને હુંડી લખી છે. એમને પૈસાની જરૂર હતી. યાત્રાળુઓ દ્વારકા જતા હતા, એમને ચેક લખી આપ્યો કે ત્યાં આગળ સામળસા શેઠ મળશે, એ તમને પૈસા આપશે. એકચ્યુઅલી સામળસા નામના કોઈ શેઠને આખા દ્વારકામાં કોઈ ઓળખે નહીં.
અને જે પેલા યાત્રાળુઓ જતા હોય છે સામેથી મસ્ત શેઠ બનીને ભગવાન શ્રી કૃષ્ણ આવે છે, લાવો લાવો કે ઓહો નરસિંહ મહેતાની હુંડી છે, ઓહો પધારો પધારો, એમનું માન સન્માન કરે છે, એમને સરસ આવકાર આપે છે અને પૈસા આપી દે છે. ત્યારે ભગવાનને અચ્યુત કહીને અર્જુન બોલાવે છે. આ એક બીજું નામ છે. આપણે નામ કયા કયા જોયા? ઋષિકેશ જોયું, માધવ જોયું, હવે અચ્યુત આવે છે. ક્યારેય નિષ્ફળ જતા નથી. અર્જુન જે છે આમ જોવા જાવ તો એ વખતે દ્વારિકાના રાજા હતા અને એમનું કઈ નામ હતું, ભલ ભલાને એમને હરાયેલા, કંસને માર્યો, કેટલાય રાક્ષસોને તો બાળપણમાં જ વધ કરી નાખ્યો. આમ જોવા જાવ તો સમસ્ત વિશ્વમાં એમના સમાન કોઈ નહોતું. અને એ ભગવાન જે છે એ સારથી બનવા તૈયાર થયા છે. તમે વિચારો કેટલો પ્રેમ પોતાના ભક્તો માટે, કેટલો પ્રેમ. શું કામ એમને જરૂર હતી સારથી બનવાની? કઈ જરૂર છે? આટલા મોટા માણસને, જેને માણસને કહેવાય કે આખરી 14 ભુવનના રાજા, એમને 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 સારથી બનવાનું? પણ પ્રભુપાદ લખે છે, તમે એમના ભાવાર્થ વાંચો, તમે આખું તમને એની પાછળનું હાર્દ સમજાઈ જાય. હાર્દ શું છે ભગવાનનું? ભગવાનને હંમેશા ભક્તની સેવા કરવી ગમે છે. એ મોકો જ શોધતા હોય છે, કેમ કરીને હું કંઈક હેલ્પ કરું. ભક્ત હંમેશા ભગવાનની સેવા કરો. અર્જુન જે છે એ ભગવાનનો ભક્ત છે, એ હંમેશા શોધતો હોય કેવી રીતે હું કંઈક કરી શકું, સેવા કરી શકું, રાઈટ. અને ભગવાન જે છે કે હું તારો સારથી બનીશ, રાઈટ. અને અર્જુન આ અધ્યાયમાં કહે છે, હે અચ્યુત, આ રથને 2 સેનાઓની વચ્ચે લઈ જાઓ. અને ભગવાન જે છે આદેશ સ્વીકારીને ઘોડાને, જેને કહેવાય કે આગળ લઈ જાય છે 2 સેનાઓની વચ્ચે. અચ્યુત એટલે ક્યારેય ભગવાન જે છે પોતાના સ્થાન ઉપરથી પતન નથી પામતા. ભલે સારથી બન્યા પણ તો બી એ ત્રિભુવનના સ્વામી છે અને શાશ્વત છે, હંમેશા છે. ભૌતિક વિશ્વમાં આપણો ભલે લંગોટીઓ મારો ભાઈબંધ હોય, પણ જ્યારે અમુક ટાઈમ થાય ત્યારે એને પણ શરીર છોડવું પડે, કાં તો મારે બેમાંથી એકે પહેલા જવાનું હોય, ત્યારે આપણો સંબંધ જે છે તૂટી જાય, આપણને દુઃખ થાય, બરાબર ને, નિરાશા થાય, મૃત્યુ થાય ત્યારે અલગ થવું પડે. પણ ભગવાન સાથેનો સંબંધ કેવો છે? જન્મો જન્મ. આપણે જન્મો જન્મ તો ઘણી વાર એમ કહીએ કે ક્યારેય ન છૂટે. ઈશ્વર સર્વભૂતાનામ હૃદયે અર્જુન તિષ્ઠતિ. આપણા હૃદયમાં હંમેશા આપણે કોઈ પણ પતન પામીએ ને આપણે ગમે તેવી પરિસ્થિતિમાં હોઈએ તો ભગવાન આપણો સંબંધ છોડતા નથી. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આ સમજવાનો, કે આપણને કોઈ પણ આપણને એમ લાગે કે મારું તો અરે હું તો કશું કર્યું નહીં ને મને કંઈ આવડતું નથી ને હું કંઈ જોતો નથી ને મારી વૃત્તિઓ બહુ ખરાબ છે. ડઝન્ટ મેટર. એને આપણા પ્રત્યે પ્રેમ છે. આપણા માં હોય, માને દીકરો ગમે તેટલો ખરાબ હોય, મોટી ચોરી કરી હોય, મોટું નુકસાન કર્યું હોય, પણ મારો દીકરો એ મારો દીકરો. એવી રીતે ભગવાન જે છે આપણા ભાવને જોવે છે. એટલે ભગવાન એમના ભક્તોની સેવા કરવા હંમેશા તત્પર રહે છે. ભગવદ્ ગીતા એ આપણા શાશ્વત સુખની ચાવી છે, શાશ્વત સુખની. કારણ કે જેમ જેમ ભગવદ્ ગીતા વાંચતા જઈશું ને એમ એમ આપણે કૃષ્ણને સમજતા જઈશું. કૃષ્ણજીને જેમ જેમ સમજશું ને એમ એમ આપણું સુખ જે છે એ વધતું જશે. તમારું જે છે ને કે દુઃખો ઓછા થવા એ તો કદાચ નેક્સ્ટ પગલું છે, પણ દુઃખો તરફ જોવાની આપણી આખી વિઝન છે, દ્રષ્ટિ જે છે, વિચારવાની ક્ષમતા બદલાઈ જાય. ભગવદ્ ગીતા આપણને આખું નવું જ વિઝન આપે છે અને આખું જીવનમાં જે છે એક સૂક્ષ્મ અને અદ્ભુત આનંદ છવાઈ જાય છે અને આપણે અચ્યુત એવા શ્રી કૃષ્ણ સાથે સંબંધ બનાવી શકીએ છીએ. અર્જુન કહે છે કે મારું ગાંડિયું સરકી રહ્યું છે અને મારાથી લડાશે નહીં. કેમ નહીં લડાય? તો પહેલું એને કરુણા આવે છે. એને દેખાય છે મારા દાદા, હું જયારે નાનો હતો કાદવ વાળા પગ લઈને દોડતો આવતો ત્યારે ભીષ્મ પિતામહ મારા દાદા હતા, સફેદ કપડા પહેરતા રહ્યા અને કોઈ દિવસ મને રોક્યો નથી કે જા પગ ધોઈને આય. સીધો હું કૂદકો મારીને એમના ખોળામાં ધબ દઈને, અને એમની દાઢી સરસ સફેદ વાળ ને એમાં હું મારા હાથ ફેરવતો, પેલા ધૂળ વાળા હાથ. એ કદી મને ટોક્યો નથી. કેટલો પ્રેમ હતો એમને મારા પ્રત્યે, એટલે એને કરુણા આવે છે. આ દાદાને મારે મારવાના? મારા ગુરુ દ્રોણ કેવા ગુરુ! એમને પોતાના પુત્રને બ્રહ્માસ્ત્ર પાછું ખેંચવાની વિદ્યા નથી આપી, મને આપી. હું એમના હૃદય સમો પ્યારો, એમને મારવાના મારે? આ કૌરવો ભલે ગમે તેટલા ખરાબ છે પણ એમને મારવાના? મારા ભાઈઓ છે, મારા સંબંધીઓ, સગાઓ, મિત્રો બધા અહીંયા લડવા ઉભા છે. ના ના ના, મારે નથી મારવા. આટલા બધા કરોડો લોકોને એને ખબર હતી હું લડીશ તો હું જીતી જ જઈશ, પણ હું આ બધાને મારું તો કેટલું બધું લોકો મરી જાય. એટલે એને કરુણા આવે છે. બીજું કે હું જીતી જઉં ને મારી સાથે મારા પોતાના લોકો ના હોય તો મને શું આનંદ મળે? રાઈટ. આપણને પૈસો શું કામ જોઈએ? શક્તિ શું કામ જોઈએ? સામર્થ્ય શું કામ જોઈએ? કોઈને બતાવવા માટે. કોઈ હોય તો કે ભાઈ જુએ કે હા તમારી પાસે ખૂબ પૈસા છે, ખૂબ તમારી પાસે સુખ છે, શક્તિ છે, બરાબર. એ બધા જ ના રહે તો મારે આ લઈને શું કરવાનું? ત્રીજું કે છે કે મને પાપ લાગશે, હું આટલા બધા લોકોને મારીશ ને તો અનંત સમય સુધી મારે નર્કમાં રહેવું પડશે. જુઓ, એને પાપ પુણ્યની ખબર હતી. કૌટુંબિક પરંપરાઓનો નાશ થશે. કારણ કે જયારે આટલા બધા માણસો, પુરુષો મળી જાય
તો પછી પિંડદાન ને બધી પ્રક્રિયાઓ જે છે એ બંધ થઈ જાય, ને પ્રક્રિયાઓ બંધ થઈ જાય તો વર્ણસંકર પ્રજા જે છે ઉત્પન્ન થશે અને એનાથી આખી જે છે માનવ જાતિનું નુકસાન થશે. અને બીજા અધ્યાયમાં એક કારણ આવશે અનિશ્ચિતતા, એ આપણે કાલે જોઈશું. તો અર્જુન કહે છે કે મારે આવું લડાઈ લડવી નથી, મારું અંગ કંપાય છે, મોં સુકાઈ રહ્યું છે અને મને હવે આ વિજયની કોઈ જ આકાંક્ષા નથી, મારે કોઈ સુખ જોઈતું નથી. તમે કહેતા હો તો હું અત્યારે જ અહીંયા આગળથી બધું છોડીને જતો રહું, અથવા જો મને કૌરવો મારી નાખે તો પણ મને વાંધો નથી, હું અહીંયા આગળ બેસી જઈશ, ભલે એ લોકો મને મારી નાખે. કૌરવો કેવા હતા? અર્જુને તો નક્કી કર્યું હતું, જયારે દ્રૌપદીનું વસ્ત્રાહરણ થયું ને, પોતાની પત્નીનું જયારે જાહેરમાં વસ્ત્રાહરણ થાય ત્યારે કોને પોતાને રોકી શકે? અર્જુને પ્રણ લીધો હતો કે આ કૌરવોને હું જેને કહેવાય કે મૃત્યુદંડ પહોંચાડીશ, અને છતાંય આવા પોતાનું રાજ્ય લઈ લીધું હતું. ભીમને ઝેરનો લાડવો આપ્યો હતો, એમને લક્ષાગૃહમાં બાળી નાખવાનો પ્રયત્ન થયો હતો. એટલે અહીંયા આગળ પ્રભુપાદ બહુ ક્લિયરલી સમજાવે છે, તમે એમના તાત્પર્યમાં સમજો. અહિંસા એ હંમેશા માટે સાચું સોલ્યુશન નથી. ગામમાં પોલીસ હોય, શહેરમાં પોલીસ હોય ને ચોર જતો હોય ને એને પકડે નહીં તો અરાજકતા વધી જ જાય ને. એટલે અહિંસાના કાયમી હિમાયત ક્યારેય નથી. ક્ષત્રિયો જે છે અથવા તો જે સરહદ ઉપર ઉભા છે એવા સૈનિકો, એમને યુદ્ધ કરવાનું જ છે. હિંસા એ દરેક વસ્તુનું સોલ્યુશન, અહિંસા એ દરેક વસ્તુનું સોલ્યુશન નથી. 6 પ્રકારના લોકોને મારવામાં શાસ્ત્રોમાં પણ પાપ નથી લખ્યું, એમને આતતાઈ કહેવાયા છે. કોણ કોણ છે એવા? ઝેર આપે એવા. જો આ એક મોટી વસ્તુ છે. કૌરવોએ આ 6 પાપ કર્યા હતા. ઘરમાં આગ લગાડનાર, જીવલેણ હથિયારોથી હુમલો કરનાર, અને તમારી ઉપર કોઈ હુમલો કરે સેલ્ફ ડિફેન્સમાં તમે એને મારો તો આપણા કાયદામાં પણ જે કહેવાય કે એને યોગ્ય ગણ્યું છે. એવિડન્સીસ જોવે ડેફિનેટલી, પણ ઇમ્પોર્ટન્ટ છે કે શાસ્ત્રોમાં પણ પાપ નથી લખ્યું. તમારું ધન લૂંટી લે, તમારી જમીન પર કબજો કરે, સ્ત્રી ઉપર અપહરણ કરે, તો આ બધા જ આક્રમકકારોને તરત મારી નાખવામાં આવે તો પણ પાપ થતું નથી. વૈદિક રેફરન્સ બધા જે છે ને, અનેક ઉપનિષદોનો સાર જે છે આ ભગવદ્ ગીતા યથારૂપમાં પ્રભુપાદે આપેલો છે. તો આ ભગવદ્ ગીતા જયારે આપણે જાણશું તો આપણને ખબર પડશે કે અર્જુન જેટલો સ્ટ્રેસમાં હતો ને એટલા સ્ટ્રેસમાં આપણે નથી. અર્જુનનો તો જીવન મરણનો સવાલ હતો, અને જેને કહેવાય કે આખું ફેમિલી નાશ પામવાનું હતું. તો એના કરતા આપણે તો જે કહેવાય કે બહુ સારી રીતે સ્થિત છીએ. તો અર્જુનનું સ્ટ્રેસ મેનેજમેન્ટ જેમ ભગવાને કરી આપ્યું એમ આપણું પણ ચોક્કસ સ્ટ્રેસ મેનેજમેન્ટ થશે. આપણા દુઃખો જે છે 3 પ્રકારના છે: આધ્યાત્મિક, આધિદૈવિક અને આધિભૌતિક. દાખલા તરીકે શરીરમાં કોઈ તકલીફ હોય તો એને આધ્યાત્મિક કહી શકાય, કારણ કે આપણી પોતાની તકલીફ છે, રાઈટ? કોઈને કોઈ માથું દુખતું હોય, કોઈને સાઇનસ હોય, કોઈ પણ પ્રકારની તકલીફ હોય, કેન્સર ને ડાયાબિટીસ ને બીપી ને બધા હોય છે આજકાલ, તે આધ્યાત્મિક તકલીફ કહેવાય. આધિદૈવિક એટલે કે કોરોના આવી ગયો, ભૂકંપ આવી ગયો, દુષ્કાળ આવી ગયું, તો આ બધું આધિદૈવિક એટલે દૈવિક છે, આપણા હાથમાં નથી. હવે તમે રોડ પર જતા હો અને તમે રાઈટ સાઈડમાં છો, પણ કોઈ રોંગ સાઈડમાંથી આવીને તમારી સાથે એક્સિડન્ટ કરી દે, રાઈટ? તો આને આધિ ભૌતિક કહેવાય. એટલે બીજા જીવો દ્વારા તમને થયેલી તકલીફો. તો આ 3 પ્રકારની તકલીફોના બીજા કોઈ ઉપાય નથી. ભગવદ્ ગીતામાં આપણને આ બધી જ તકલીફોમાંથી બહાર રાખવાનો મોકો મળે છે. અને અર્જુન જે છે આ કારણોના કારણે ન લડવાનો નિર્ણય કરે છે. ભગવદ્ ગીતા આપણને એક સરસ રીતે અર્જુનના દ્વારા શીખવાડશે કે આપણે પણ આપણા જીવનની આ બધી તકલીફોમાંથી કેમ બહાર આવવું. તો વિથ ધેટ વી કમ્પ્લીટ ટુડેઝ ચેપ્ટર. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. હવે આપણે પ્રશ્નો લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. પ્રશ્નો લેતા પહેલા મારા થોડાક પ્રશ્નો છે, બીજા કોઈને પ્રશ્ન ના હોય તો. હરે કૃષ્ણ. કોઈને પ્રશ્ન પૂછવાનો હોય તો જલ્દી પૂછી લો.